Hi everyone, my name is Maulik Majetia. This is my another podcast in my YouTube channel. My YouTube channel name is વાતો with Maulik. વાતો with Maulik માં વાતો સાંભળવા માટે તમારું સૌનું સ્વાગત કરું છું. આજે જે હસ્તી આપણી સાથે જોડાયેલ છે તે સાહેબ CA અને લોયર એમ બંને ડિગ્રી ધરાવે છે અને સાહેબ 45 કે તેથી વધુ વર્ષનો ઇન્કમ ટેક્સની પ્રેક્ટિસનો અનુભવ ધરાવે છે. તો એમના અનુભવમાંથી આપણે કંઈક જાણવા, શીખવા અને એમના અનુભવને માણવા માટે આપણે તેને આમંત્રણ આપેલ છે. તો વેલકમ બકુલ સર. થેન્ક યુ મૌલિક. મને પણ આનંદ છે કે હું અહીં આવ્યો છું અને ખાસ કરીને અત્યારે જે ઝડપથી કાયદાની અંદર ફેરફાર થઈ રહ્યા છે, ખાસ કરીને ડાયરેક્ટ ટેક્સથી તે માટે વાતો કરવી મને ખૂબ ગમશે. આજના પોડકાસ્ટમાં ખાસ આપણે ન્યૂ ઇન્કમ ટેક્સ બિલ 2025 વિશે વાતો કરીશું, જે હવે સેક્શનમાંથી ક્લોઝ હવે ઓળખાય છે અને અમુક ક્લોઝ સાહેબ પાસેથી ઇન ડિટેલ પણ જાણીશું. તો સાહેબને આપણે પ્રથમ ક્વેશ્ચન ત્યાંથી જ કરીશું કે સાહેબ ઇન્કમ ટેક્સ એક્ટ 1961 ને બદલે ઇન્કમ ટેક્સ બિલ 2025 શા માટે લાવવામાં આવ્યું? જો મૌલિકભાઈ, વાત એમ છે કે કાયદાઓના બે પ્રકાર હોય છે. એક પ્રકાર એવો હોય છે કે જે સામાન્ય રીતે સ્થિર રહેવા સર્જાયેલો છે, ઓકે, જ્યારે અમુક વસ્તુ ડાયનેમિક હોય છે. ઓકે, ખાસ કરીને કરવેરાના કાયદાને ડાયનેમિક બનાવવા પડે છે, કારણ કે એ એક જ વ્યાખ્યા સાથે એક જ મર્યાદામાં બંધાયેલો રહેવા સર્જાયેલા કાયદા એ સરકારના આવકનો મુખ્ય સ્ત્રોત છે એની ના નહીં, યસ, પણ એ ઉપરાંત નાણાકીય નીતિ પણ એ દર્શાવે છે, જેમાં વખતો વખત સંજોગો પ્રમાણે ફેરફાર કરતો રહેવો પડે, વિચારસરણી પ્રમાણે પણ ફેરફાર થાય. અને એટલા માટે તમે જોઈ શકશો કે મોટે ભાગે દર વર્ષે બજેટ આવે છે યસ, અને કરવેરાના કાયદાની અંદર નાના મોટા સુધારાઓ કરવામાં આવે યસ. છે. એટલે આ કાયદો એવો છે કે જે દર વર્ષે બદલતો રહે છે. ઓકે, હવે જેમ આપણે હળવી ભાષામાં કહીએ તો કપડાને જરૂર પડે ત્યારે આપણે સાંધીએ છીએ, થીગડું લગાવીએ છીએ, પણ જે દિવસે થીગડાની સંખ્યા મૂળ પોત કરતા વધી જાય ને ત્યારે કપડું બદલાવવું જોઈએ. ઓકે, એના જેવી આ સ્થિતિ આવી છે. ઓકે, સૌથી પહેલો ઇન્કમ ટેક્સ નો કાયદો 1921 માં આવ્યો, ઓકે, જે બ્રિટિશ સરકારે યસ, રજૂ કર્યો હતો. એ પ્રમાણે પણ બજેટ અને આ જ વ્યવસ્થા ચાલતી હતી. 40 વર્ષ પછી, આ 40 વર્ષ અગત્યના, યસ, 1961 માં બીજો કાયદો આવ્યો. હવે 61 થી 2025 ગણી લો, 65 વર્ષ થઈ ગયા, કારણ કે આ કાયદો 1/4/2026 થી અમલમાં આવે છે. એટલે આમ જોવા જઈએ તો 65 વર્ષ એટલે લગભગ દોઢા કરતા પણ વધુ સમયગાળો વીત્યો છે. ઢગલાબંધ ચેન્જ થયા છે, અમુક સેક્શનો કાઢી નાખવામાં આવ્યા છે. તો હવે આ થીગડા વાળો કાયદો ચલાવવાને બદલે નવો કાયદો જરૂરી છે, માટે આવી ગયો છે. સાહેબ, ઇન્કમ ટેક્સ બિલ 2025 ક્યારથી લાગુ થવાનો છે? ટૂંકી વાત કરું તો 1/4/26 થી લાગુ થઈ રહ્યો છે. ઓકે, એટલે અત્યારે જે હિસાબી વર્ષ ચાલી રહ્યું છે 1/4/25 થી શરૂ થઈને 31/3/26, યસ, આ કાયદો એને લાગુ નથી થવાનો, પણ જે જૂનો કાયદો છે 1961 એ કાયદો નું આ છેલ્લું વર્ષ છે તેમ ગણી શકાય. તમને જો કદાચ ખ્યાલ હોય તો 1 જાન્યુઆરીએ બજેટ લાવ્યા ત્યારે નાણાપ્રધાને કહ્યું હતું કે હું એક અઠવાડિયામાં નવું ઇન્કમ ટેક્સ બિલ લાવું છું. ઓકે, જે વચન તમને પાડ્યું 7મીએ બિલ આવી ગયું. થોડા જ દિવસોની અંદર પાર્લામેન્ટે પાસ પણ કરી દીધું. હવે આ બિલની આગળની પ્રક્રિયાઓ ચાલશે. જોકે હજુ આની નીચેના રૂલ્સ ઘડાવવામાં આવ્યા નથી. એને માટે સરકારે કેવા રૂલ્સ હોવા જોઈએ તેને માટે જાહેર જનતા પાસે એને સજેશન માંગ્યા છે, જે આવશે. ઓકે, એટલે આ કાયદો 1/4/2026 થી અમલમાં આવશે એ માનવા માટે કોઈ શંકાને સ્થાન નથી રહેતું. સાહેબ, ઇન્કમ ટેક્સ બિલ 2025
શું ઇન્કમટેક્સ એક્ટ 1961 કરતા સરળ બનાવવામાં આવ્યો છે? ચોક્કસ એકદમ સરળ કે ઓકે. છે. આમ જો જોવા બેસીએ તો જૂનો ઇન્કમટેક્સના કાયદામાં લગભગ 5,12,000 શબ્દો હતા. ઓહ. તેની જગ્યાએ અત્યારે 2,59,000 શબ્દો થયા છે. એટલે લગભગ અડધી સાઈઝ યસ. અથવા 52, 53 કે 55% જેટલો સાઈઝનો થઈ ગયો છે. મારી પાસે એનું સ્ટેટિસ્ટિક્સ છે, ઓકે. એ હું આપને દેખાડું. જૂના કાયદામાં 47 ચેપ્ટર હતા, ઓકે. આ કાયદામાં 23 ચેપ્ટર છે. ઓકે. જૂના કાયદામાં 819 કુલ સેક્શન હતા. અહીંયા સેક્શનને બદલે હવે ક્લોઝ શબ્દ વાપર્યો છે, એ હવે 536 ક્લોઝ છે. એટલે 536 સેક્શન કહીએ તો ચાલે. પણ જૂના કાયદાની અંદર ટેબલ 18 હતા, નવામાં 57 છે. એટલે 39 ટેબલ વધ્યા છે. અને 6 ફોર્મ્યુલા જૂના કાયદામાં હતી, એની જગ્યાએ 46 થઈ. એટલે ફોર્મ્યુલા બેઝડ આ કાયદો બની રહ્યો છે. 40 ફોર્મ્યુલા વધી છે. યસ. જો આપણે જોવા જઈએ તો ઇન્કમટેક્સનો કે ભારતના સામાન્ય રીતના તે વખતના કાયદાઓ જે બન્યા છે એ બધા ગ્રામરમાં ઇનડાયરેક્ટ સેન્સમાં આપણે જેમ આપણે કહેતા હોય ને ડાયરેક્ટ સેન્સ અને ઇનડાયરેક્ટ સેન્સ બધા જે ઇંગ્લિશ જાણે છે તો સમજે છે. એ કાયદાઓ ઇનડાયરેક્ટ સેન્સમાં બન્યા છે. તમે કોઈ પણ ઇન્કમટેક્સની નોટિસ વાંચશો ને તો એમ કહેવામાં આવશે, સપોઝ કે 13(1)C સેક્શન છે જૂના કાયદાનો, એની નીચે નોટિસ આપવામાં આવે ને તો એમ લખવાનું, નોટિસ ઇઝ હિયર બાય ગિવન. ઇનડાયરેક્ટ સેન્સ આવ્યું. યસ. અંડર ક્લોઝ સી ઓફ સબસેક્શન 1 ઓફ સેક્શન 13. ઓકે. હવે અમે જ્યારે દલીલો કરીએ છીએ ને ત્યારે અમે એમ કહીએ છીએ કે એઝ પ્રોવાઇડેડ અંડર સેક્શન 13(1)C. યસ. એટલે આપણે ભાષા ડાયરેક્ટ બોલીએ છીએ, યસ. લખીએ પણ ડાયરેક્ટ છીએ, પણ કાયદો ઇનડાયરેક્ટ સેન્સની અંદર બનાવવામાં આવ્યો છે. એને કારણે અર્થઘટનની અંદર ઘણા બધા ગૂંચવાડાઓ થઈ શકે અને એને માટે ખૂબ જ લિટિગેશનો. એટલે આ સંજોગોની અંદર સરકારને એમ લાગ્યું કે હવે આપણે કાયદો ભાષા સરળ બનાવવી. ભાષા સરળ બનાવવાને કારણે તમે જોઈ શકશો કે એનો જ કાયદો અડધી સાઈઝનો થઈ ગયો. યસ. 100%. આ કાયદો આમ સરળ છે, નો ડાઉટ. એની અંદર આપણને લિટિગેશનનો ભય તો એટલો ને એટલો જ રહે છે. એનું મારી દ્રષ્ટિએ કારણ એ છે કે ઘણા એવા શબ્દો વાપર્યા છે કે જેમાં તમને એમ લાગે કે અહીં લિટિગેશનને અથવા અર્થઘટનને લગતા પ્રશ્નો ઊભા થાય એમ છે. એટલે એવું શક્ય છે, યસ. કોઈ પણ કાયદાની અંદર એવું બનવાનું હોય છે. બીજું, હવે આપણે એ સંજોગોની અંદર પણ જોવું છે. જો હમણાં અમેરિકામાં જેમ નવી સરકાર બદલાય એટલે ટેરિફ આવ્યા. યસ. અચ્છા, આ ટેરિફ ટ્રમ્પ સાહેબે લગાડ્યા કઈ રીતે હશે એની તમે કલ્પના કરી? કાયદામાં ફેરફાર કર્યા. યસ. બરોબર ને? આ સિમ્પલ વસ્તુ. યસ. એવી જ રીતે આપણે પણ ઇન્કમટેક્સ ઇવન જોતા હશો તો આપણી એક્સપોર્ટ ઇમ્પોર્ટને માટે કસ્ટમ ડ્યુટી જે લાગે છે એને માટે પણ ઇમ્પોર્ટ એક્સપોર્ટ પોલિસી હોય છે જે દર વર્ષે પ્રગટ થાય છે. એ ઉપરાંત દર વર્ષે બજેટ આવે છે. એટલે એ તો ચેન્જ આવતા જ રહેવાના છે અને આપણી પોલિસી એના પ્રમાણે ચેન્જ થતી રહેશે. પણ હાલ તુરત આ કાયદો સ્ટેબલ થશે. યસ. જૂનો જ કાયદો આ વખતે 2025ના બજેટમાં જે આપ્યું છે એ લગભગ એમનું એમ, અને જૂનો કાયદો લગભગ એમનો એમ નવા કાયદાની અંદર ઢાળવામાં આવ્યો છે. બસ આટલા શબ્દોની અંદર જ આ કાયદાને સમજી શકાય. ઓકે. જેમ કે દાખલા તરીકે પેલા ઇરરિસ્પેક્ટિવ notwithstanding anything contained anywhere in the, એ રીતે જે શબ્દ પ્રયોગ થતા હતા એને બદલે ઇરરિસ્પેક્ટિવ ઓફ વાપર્યો છે, જેનો કોઈ અર્થમાં લાંબો ફરક નથી.
એટલે મારી દ્રષ્ટિએ આ કાયદો પ્રમાણમાં સમજવો સહેલો પડશે. બીજું, જેના એક્સપ્લેનેશન્સ અને પ્રોવાઇઝો હતા એ બધાને શેડ્યુલમાં સમાવી લીધા છે. હવે સમજી શકીએ કે આપણે કાયદામાં કોઈ પણ જગ્યાએ ફેરફાર કરવો ત્યારે શેડ્યુલમાં કોઈક આઈટમ ઉમેરી શકાય, કોઈ આઈટમ કાઢી શકાય, પણ મૂળ મુખ્ય મુદ્દો વાત એ રહે છે કે મૂળ કાયદો ચાર્જિંગ સેક્શન એમનો એમ યથાવત રહે, માટે એ કાયદામાં જે તે જાજા ફેરફારો કરવા ન પડે. અત્યારના એક્સાઇઝના કાયદાની અંદર એક જગ્યાએ એક જ પોલિસીમાં ચેન્જ કરવો હોય તો 4, 5 કે તેથી વધુ જગ્યાએ સેક્શનમાં પણ ફેરફાર કરવો પડતો અને ઇન્કમ ટેક્સ એક્ટ સુધારવો પડતો, જે હવે નહીં સુધારવો પડે. આ એનો સૌથી મોટો ફાયદો છે. સાહેબ, સેક્શન 29 એટલે અસેસમેન્ટ યર અને 234 એટલે પ્રીવિયસ યર, જેને રિપ્લેસ કરીને ટેક્સ યર કરવામાં આવેલું છે. તો ટેક્સ યર નવા કાયદામાં કઈ ક્લોઝ છે અને ટેક્સ યર શું છે એના વિશે સમજવું છે. એક સેક્શન 3માં ટેક્સ યરનું ડેફિનેશન આપવામાં બહુ જ સિમ્પલ ડેફિનેશન છે. એ પીરિયડ ઓફ 12 months સ્ટાર્ટિંગ ફ્રોમ ધ 1st April, એનું નામ ટેક્સ યર છે, જેના બેઝ ઉપર ટેક્સ લેવામાં આવશે. પહેલા હિસાબી વર્ષને માટે જૂના સેક્શન 234માં પ્રીવિયસ યર કહેતા. હવે પ્રીવિયસ નો અર્થ એક આગલું પણ થાય છે, એટલે ઘણા લોકો એની અંદર મિસનોમર કરતા કે આગલું વર્ષ. હવે એ શબ્દ હકીકતે એસેસમેન્ટ યર નું આગલું વર્ષ એટલે હિસાબી વર્ષ. આટલું બધું લાંબુ ઇનડાયરેક્ટ સમજવાની અંદર ઘણી વખત ઘણી મુશ્કેલીઓ હતી, અને એસેસમેન્ટ યર એટલે હિસાબી વર્ષ પૂરું થયા પછીનું. હવે આ 65 વર્ષની અંદર લોકો સમજી તો ગયા છે, પણ એવા 2 વર્ષ રાખવાની જરૂરિયાત શું છે? તો કંઈક કશી છે. આને કારણે જો તમે ટેક્સ પ્રેક્ટિસમાં આવો તો તમને એક પ્રશ્નનો સામનો સૌથી પહેલો કરવો પડશે. તમે જે હિસાબી વર્ષ 25-26 જે 1961ના કાયદાને માટેનું અંતિમ વર્ષ છે, એનું રિટર્ન ભરશો ત્યારે તમારે એમાં એસેસમેન્ટ યર 26-27 લખવું પડશે. એટલે એક હાઇલાઇટર લઈ રાખવાનું અને એમાં એસેસમેન્ટ યર ઉપર હાઇલાઇટ કરી રાખવાની અને એ વસ્તુ ક્લાયન્ટને દેવાની. 1/4/26 થી 31/3/27 નું જે રિટર્ન ભરાશે એ રિટર્નની અંદર ટેક્સ યર 26-27 લખાશે એની પહોંચમાં. એટલે ક્લાયન્ટ તમને બીજો ક્વેશ્ચન પૂછશે કે આ 26-27 ના 2 રિટર્ન કેમ છે ને બેના આંકડા જુદા શા માટે છે? એટલે તમારે એને તે વખતે ટેક્સ યર ઉપર હાઇલાઇટ કરવાની. પછી એને કહેવાનું કે દોસ્ત આવો, બેસો, ચા પીવો અને પછી મને દેખાડો. જો આ એસેસમેન્ટ યર છે, આ ટેક્સ યર છે. જૂના કાયદા પ્રમાણે જે એસેસમેન્ટ યર હતું એ 25-26 ને માટે લાગતું પડે, અને આ 26-27 છે એ ટેક્સ યર છે જે તમારા હિસાબી વર્ષમાં લાગુ પડે. એટલે આમ જો જોવા બેસીએ તો ટેક્સ યર થવું એ ખોટું નથી. બીજું, એની ડેફિનેશન એટલી બધી સરળ બનાવી છે કે 1/4 થી શરૂ થાય અને 31/3 પૂરું થાય. હવે આને માટે કોઈ બીજો નિર્ણય કે બીજું અર્થઘટન કરવાનો અવકાશ નથી. એટલે આ કાયદો એ રીતે સરળ બની જશે, જેને કારણે લિટિગેશનો ઓછા થઈ જશે. સાહેબ, સેક્શન 2 ઇન્કમ ટેક્સ એક્ટ 1961 મુજબ નવા કાયદામાં શું કોઈ વ્યાખ્યામાં ચેન્જીસ કરવામાં આવ્યો છે? આમ જોઈએ તો હંમેશા કોઈ પણ કાયદાનું સેક્શન 1 છે એ પ્રોટોકોલ પ્રમાણે કાયદાનું નામ ક્યારથી અમલમાં આવશે એ રીતે લખવામાં આવે છે. સેક્શન 2 વ્યાખ્યા માટે જાણે અનામત હોય એમ દુનિયાના તમામ એટલે ભારતના તમામ કાયદાઓ, સુધારું છું થોડું, એમાં સેક્શન 2 વ્યાખ્યા માટે અનામત રાખ્યો છે. અહીંયા પણ સેક્શન 2માં જ વ્યાખ્યાઓ. જૂના સેક્શનમાં 96 વ્યાખ્યાઓ હતી. એમાં અમુક વસ્તુનો ઉપયોગ નતો રહ્યો, જે સેક્શન દૂર થઈ ગયા છે એને લગતી એ વસ્તુઓ માટેની વ્યાખ્યા હતી.
એ દૂર કરવામાં આવ્યું. બીજા એવી રીતે નવી ઘણી વસ્તુ ઉમેરાણી એટલે થોડી નવી વ્યાખ્યાઓ ઉમેરવામાં આવી. એમ થતા 96 માંથી અત્યારે 112 વ્યાખ્યાઓ થઈ છે. ઓકે. એટલે થોડી વ્યાખ્યાઓ વધી છે. ડેફિનેશન વધવાનો સૌથી મોટામાં મોટો ફાયદો એ છે કે તમને અર્થઘટનના પ્રશ્નો દૂર થઈ જાય. એટલે વ્યાખ્યા વધવી એ વધારે સારી વસ્તુ છે. જેમ કે હું તમને એમ કહું કે એગ્રીકલ્ચરલ ઇન્કમને માટે એક કલમ 10 હતી. હવે એમાં ઘણી વસ્તુ સમાવેશ થતી હતી, ઘણી નથી. હવે એમાં નર્સરીને એડ કરી દીધી. ઓકે. પછી એવી જ રીતે ઇન્ડિયન કરન્સી માટે ફેમા ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટ એક્ટ સેક્શન 2K પ્રમાણે જે વ્યાખ્યા હતી તે ઇન્કમ ટેક્સમાં એઝ ઇટ ઇઝ લેવામાં આવી. ઓકે. જેને કારણે આપણે ઇન્ડિયન કરન્સી ને ફોરેન કરન્સી માટેનો તફાવત ન આવે. એ ઉપરાંત ઘણી વખત આપણે એક રેક્ટિફિકેશન માટે એપ્લિકેશન કરીએ છીએ યસ. કે ઓન રેકોર્ડ થોડીક ભૂલો રહી ગઈ છે, યસ. માટે તમે તમારો ઓર્ડર બદલાવો. યસ. આ દરેક લેવલે દરેક જગ્યાએ અરજી કરી શકાય છે. ફર્સ્ટ અપીલ એટલે કે કમિશનર અપીલ આગળ અપીલ કરી હોય ત્યાં પણ કરી શકાય છે. ટ્રિબ્યુનલને પણ કરી શકાય છે, હાઈકોર્ટને અને સુપ્રીમ કોર્ટને પણ કરી શકાય છે, જે તેઓ સુધારી લે છે. એને માટે દેખીતી એરર હોય અને રેકર્ડ ઉપર હોય, બીજું કશું જોવાનું નથી હોતું. તે હોય તો એ સુધારી લેવામાં આવે છે. તો એને કારણે રીકોમ્પ્યુટેશન કરવાનો વારો આવે. તો હવે રીકોમ્પ્યુટેશન પણ એસેસમેન્ટ ગણવામાં આવશે. એટલે ટૂંકમાં રીકોમ્પ્યુટેશન કરીને જ્યારે તમને ઓર્ડર કરવામાં આવે તો એનો અર્થ એવો કે તમારું એસેસમેન્ટ થઈ ગયું છે. ઇન્કમટેક્સ ઓફિસર એ ઓર્ડરને દબાવીને રાખી નહીં શકે. યસ. એટલે આવા વહીવટી સુધારા માટે થોડા ઘણા ફેરફારો કરવામાં આવ્યા છે. ઇવન જો આપણે જોશું ને તો કાયદા પ્રમાણે સ્ટે ઇન ઇન્ડિયા એને વધારે સારી રીતે સમજાવવામાં આવ્યું છે. પછી તમારે અમુક કારણોસર તમારું ઘર ભાડે ન આપી શકાતું હોય યસ. અને તમારું ઘરનું ઘર એક ગામમાં હોય અને તમે બીજે ગામમાં જવું પડે એમ, તો આ સંજોગોને આવરી લેવા માટેની વ્યાખ્યાઓ સુધારવામાં આવી છે. એ વસ્તુ બહુ સારી થઈ છે, જે આપણે આગળ ઉપર જોશું. ઓકે. સાહેબ, 1961 ના કાયદામાં સેક્શન 6 રેસિડન્ટ ઓફ ઇન્ડિયા, બે રેસિડન્ટના રૂલમાં કોઈ ચેન્જીસ આવેલો છે? આમ જોઈએ તો રેસિડેન્શિયલ સ્ટેટસની અંદર કલમનો નંબર પણ એનો એ જ રહ્યો, 6 જ રહ્યો છે. કોઈ ખાસ સુધારો નથી. ખાસ સુધારો નથી અથવા કહીએ તો લગભગ સુધારો નથી. ઓકે. પણ વ્યાખ્યા વધારે સ્પષ્ટ કરી છે. ઓકે. જૂના કાયદા પ્રમાણે તમારે કોઈ વ્યક્તિ રેસિડન્ટ છે કે રેસિડન્ટ નથી એ નક્કી કરવા માટેનો પહેલું પગથિયું હતું કે ભારતની અંદર એનો કેટલા દિવસનો સ્ટે છે. યસ. જેને માટે 182 દિવસ હતો. ઓકે. અને જો 182 થી ઓછા દિવસ હોય તો એ નોન રેસિડેન્ટ કહેવાય. ઓકે. હવે જો એ વ્યક્તિ ઇન્ડિયન હોય એટલે નોન રેસિડેન્ટ ઇન્ડિયન હોય તો એને થોડુંક રેસિડેન્શિયલ સ્ટેટસની અંદર વધારે બેનિફિટ મળતા હતા કે 1 વર્ષમાં 60 દિવસ ભારતમાં રોકાણ, ઓકે, અને છેલ્લા 4 વર્ષમાં કુલ હાજરી 365 દિવસ હતી. ઓકે. એટલે ટૂંકમાં 25%. યસ. 365 દિવસનું 1 વર્ષ થાય, 4 વર્ષમાં 365 મીન્સ લગભગ 25%. એટલી હાજરી હોય તો પણ એને રેસિડેન્ટ ગણવામાં આવે. ઓકે. જે રેસિડન્ટ હોય તો એની ઇન્ડિયન ઇન્કમ ઉપર રેસિડેન્શિયલ સ્ટેટસ પ્રમાણે તમને બીજા બધા બેનિફિટ જે મળતા હોય તે મળી શકે તે માટે છે. હવે માત્ર ફેર એ હતું કે ભારતમાં તમે બહાર શા માટે હતા, એને બદલે એને ડેફિનેશનમાં સુધારો કર્યો કે એમ્પ્લોયમેન્ટ આઉટસાઇડ ઇન્ડિયા, અને એમ્પ્લોયમેન્ટની પાછી ડેફિનેશનની અંદર એમ કહ્યું કે તમે તમારો ધંધો કરતા હો અને ભારતની બહાર હો તો પણ એને આ લાગુ પડે છે. ઓકે.
એટલે આમ જોવા બેસીએ તો માત્ર વ્યાખ્યામાં જ સુધારો છે, બીજો કોઈ મેજર ફેરફાર નથી. સાહેબ બેઝિસ ઓફ ઇન્કમ સમજવું છે અને તેની સાથે હેડ્સ ઓફ ઇન્કમ, આપણા હેડ્સ ઓફ ઇન્કમમાં શું કાંઈ ચેન્જીસ આવેલો છે હેડ્સમાં? સૌથી પહેલા બેઝિસ ઓફ ઇન્કમ આપણે સમજીએ, ઓકે, કારણ કે એના ઉપર ચાર્જ લેવાય છે. યસ, આવકના બે મુખ્ય ભાગ પડે. એક ભાગ કે જે ટેક્સેબલ છે, બીજો ભાગ જે ટેક્સેબલ નથી, યસ, એટલે જેને ઇન્કમ ન ગણી શકે. આ કાયદાનું નામ ઇન્કમ ટેક્સ એક્ટ જ છે. યસ, યસ, અત્યારે ઇન્કમ ટેક્સ બિલ કહીએ છીએ, પણ અંતે તો એ ઇન્કમ ટેક્સ એક્ટ જ છે. યસ. એટલે એ ટેક્સ ઓન ઇન્કમ છે તે ગણી જવું જોઈએ. હવે દરેક રિસિપ્ટને તમે ઇન્કમ નથી કહી શકતા. યસ, પૈસા આવે છે પણ એ ઇન્કમ હોવી જરૂરી નથી. યસ, બહુ સાવ સામાન્ય દાખલો આપણે લઈએ તો આપણે ત્યાં એક ગુજરાતી કહેવત છે, વકરો એટલો નફો નહીં. યસ, એટલે હળવી ભાષામાં કહીએ તો નફા ઉપર ઇન્કમ ટેક્સ લેવાનો છે, વકરા ઉપર નથી લેવાનો. એટલે દરેક રિસિપ્ટને આવક પહેલા નથી ગણાતી, એને માટે એક્ઝેમ્પ્ટેડ ઇન્કમનું લિસ્ટ છે. એ સિવાયની જે આવકો છે એને 5 મુખ્ય વિભાગમાં ફાળવવામાં આવે છે. એટલે દરેક હેડ પ્રમાણે જુદી જુદી રીતે આવક ગણવાની, એની પણ આપણે ચર્ચા કરીએ છીએ. એ જે મુખ્ય હેડ છે એમાં સૌથી પહેલું આવે છે સેલેરી. યસ, બીજું છે ઇન્કમ ફ્રોમ હાઉસ પ્રોપર્ટી એટલે ભાડાની આવક. ત્રીજું હેડ છે ધંધાની આવક, ઇન્કમ ફ્રોમ બિઝનેસ એન્ડ પ્રોફેશન. ચોથી આવક છે તે કેપિટલ ગેઇન છે, મૂડીગત નફા. અને પાંચમી ઇન્કમ છે તે અધર સોર્સિસ, જે આગલા 4માં ન આવે તેને 5માં લેવાની. એ બધાનો સરવાળો થાય. એ જે સરવાળો બને એને ગ્રોસ ટોટલ ઇન્કમ કહેવાય, પણ એ ટેક્સેબલ આવકનો સરવાળો. એમાંથી જે ડિડક્શન બાદ થવાના હોય એ થઈ જાય. પછી એમાંથી હજુ પણ જૂનું રેજીમ અને નવું રેજીમ ચાલુ છે, એટલે એ પ્રમાણે તમારે કોઈ ડિડક્શન્સ લેવાના હોય, એ ડિડક્શન બાદ કરવાના. પછી વધે એને ટેક્સેબલ ઇન્કમ કહેવાય. આ ટેક્સેબલ ઇન્કમ ઉપર ઇન્કમ ટેક્સ ગણવામાં આવે. એ પૈકી જે તમે અગાઉથી ચૂકવેલો હોય, એટલે એડવાન્સ ટેક્સ તરીકે ચૂકવેલો હોય કે તમારો ટીડીએસ કપાયેલો, એ બાદ થાય. પછી જે બાકી રકમ વધે એ કાં કરદાતાએ પાછી લેવાની હોય, કારણ કે જો વધારે ચૂકવી હોય તો પાછી લેવાની હોય, તો એ રિફંડ સ્વરૂપે પાછી આપવામાં આવે. અને જો ભરવાની હોય તો એ બાકીની રકમ ભરી અને સાથે રિટર્ન ભરી દેવાની છે, જેને સેલ્ફ એસેસમેન્ટ ટેક્સ કહેવાય. આ પ્રકારની ગણતરી છે. આ એનું બેઝિક ઢાંચો છે. આ પ્રમાણે ટેક્સ લેવામાં આવે છે. ટેક્સ લેતી વખતે સૌથી અગત્યની વાત એ છે કે માણસનું રેસિડેન્શિયલ સ્ટેટસ શું છે. એ રેસિડેન્ટ છે કે નોન રેસિડેન્ટ છે એ પણ ગણી લેવાનું. અને જો નોન રેસિડેન્ટ હોય તો એની માત્ર ભારતની આવક અથવા તો ઇન્કમ ડીમ્ડ ટુ હેવ બીન એક્રુડ ઇન ઇન્ડિયા એવો એક કન્સેપ્ટ છે, એ પણ ગણવામાં આવે, જે નવા કાયદાની અંદર વધારે વ્યવસ્થિત રીતે સુધારવામાં આવી છે. એટલે વ્યાખ્યા સ્પષ્ટ કરવામાં આવે છે. પણ જો તમે રેસિડેન્ટ હો તો તમારી વર્લ્ડ ઇન્કમ જે કહેવાય, દુનિયામાંથી તમે કોઈ પણ જગ્યાએથી ગમે તે આવક કમાવો, એના ઉપર તમારે ભારતમાં ટેક્સ ભરવો પડે. એની અંદર પણ તમે પરદેશમાં જે ટેક્સ ભર્યો હોય એની ક્રેડિટ પણ મળે છે. એને માટે બે દેશો વચ્ચે કરાર થાય છે અને એ રીતે કેટલો નેટ ટેક્સ ભરવાનો થાય છે અથવા પરત લેવાનો થાય છે તે ગણતરી. આ આપણો ચાર્જનું બેઝિક કર માળખું છે. એને માટે કોમ્પ્યુટેશન શીટ બનાવવામાં આવે છે, એને ગણતરી કરવામાં આવે છે. હવે આપણે જે હેડવાઇઝ ઇન્કમ છે એની દરેકની થોડે અંશે એની કઈ વસ્તુઓ ગણાય, કઈ રીતે ન ગણાય, એને આપણે ચર્ચા કરી લઈએ. આ પહેલા એક બીજી વસ્તુ એ છે
કે ટેક્સનો દર નક્કી કરવાની અંદર તમારું બીજું સ્ટેટસ એસએસસી તરીકેનું સ્ટેટસ કેવું છે એ પણ જોવાનું. ઇન્ડિવિજ્યુઅલને માટે એચયુએફ માટે એક જુદા દર છે, કંપનીઓ માટે જુદા દર છે, કોઓપરેટિવ માટે જુદા દર છે, ટ્રસ્ટ હોય તો એને માટે વળી પાછા જુદા દર છે. એટલે તમારું એ સ્ટેટસ એસએસસી તરીકેનું સ્ટેટસ પણ જોઈને તમારા કરવેરાના દર નક્કી થાય છે. એ પ્રમાણે તમારે કર ભરવાનો થાય છે. આમ આ રીતે જોઈએ તો ટેક્સનું માળખું જે જૂના કાયદા પ્રમાણે હતું અને નવા કાયદા પ્રમાણે છે એમાં મોટે ભાગે ફેરફાર થતો નથી. માત્ર એની ગણતરીની પદ્ધતિઓને એ થોડો ફેરફાર આવશે. એને માટે સરકાર પણ એનો સોફ્ટવેર સુધારશે. તે પ્રમાણે રિટર્ન ભરવાનો જે પ્રોફેશનલ માણસો છે એ પણ એનો સોફ્ટવેર સુધારશે અને એ રીતે ગણતરી. તો હવે આપણે હેડવાઇઝ ઇન્કમ ગણીશું. તો સૌથી પહેલું હેડ છે સેલેરી, પગાર. પગારની આવકને તમારે એ રીતે જોવાની કે તમને એ પૈસા કોની પાસેથી મળે છે. કરદાતા જેની પાસેથી મળે છે એ વ્યક્તિ તમારા એમ્પ્લોયર અને તમારું એમ્પ્લોયી તરીકેનું રિલેશન છે કે બીજા પ્રકારનું છે. જેમ કે ઘણી હોસ્પિટલોની અંદર ડોક્ટરો એટેચમેન્ટમાં જતા હોય છે. એટલે જરૂર પડે ત્યારે એને બોલાવવામાં આવે, એ ડોક્ટર તરીકે પોતાની સેવા આપે, પછી એ પાછો જાય ત્યારે એની ફીનું બિલ મોકલવામાં આવે, એ પ્રમાણે એને ચૂકવવામાં આવે. તો આ જે સંબંધ છે એ એક વ્યવસાય પોતાની સેવા આપે છે જે કોઈક XYZ ની હોસ્પિટલમાં આપે છે પોતાની હોસ્પિટલ નથી, તો એને ધંધાની આવક કહેવાય, એને પગારની આવક ન કહેવાય. અથવા આપણા ઘણા રમતવીરો છે જેને કોઈ સરકારી કંપની નોકરીમાં રાખે, જેમ કે ક્રિકેટર હોય, જેમ કે દોડવા વાળા હોય, એથ્લેટ હોય, ભાલા ફેંક ને બીજી બધી જે ઓલિમ્પિક ગેમમાં બહુ જ સરસ કામ કરીને આવ્યા હોય અને એને એવોર્ડ મળ્યો હોય, તો એને માટે તો એને જે પગાર મળતો હોય એ એની ધંધાકીય આવક કહેવાય. પણ એને કોઈ જગ્યાએ પોતાનું જે એસાઇનમેન્ટ કરે, પોતાનું મીડિયાની અંદરના એક ઇન્ફ્લુએન્શિયર તરીકે કામ કરતા હોય અને જે મળતું હોય તો એની પગારની આવક ન કહેવાય, એ એની ધંધાકીય આવક કહેવાય. એટલે જેની પાસેથી મળે છે એ આવક કઈ છે એ સમજવાનું. જો તમને તમારા એમ્પ્લોયર પાસેથી કઈ રકમ મળતી હોય તો એને પગાર કહેવાય. હવે પગારની આવકને માટે તમારે માત્ર મળતો પગાર જ નથી ગણવાનો, ઘણી વખત ઘણી સગવડતાઓ મળતી હોય, તો એને માટે પરક્વિઝિટ્સ કહેવાય છે. આ સગવડતાઓ માટે ઘણા બધા પ્રશ્નો ઊભા થતા હોય છે, એનું લિસ્ટ પણ કરવામાં આવ્યું છે. એને સરકારે જે અત્યારે સેક્શન 17 ની અંદર જે જોગવાઈ છે તે પ્રમાણે કયું પરક્વિઝિટ ગણાય અને કઈ રકમ કઈ સગવડતા પરક્વિઝિટ ન ગણાય એ પણ નક્કી છે. અને પરક્વિઝિટ હોય તો એ પરક્વિઝિટની ગણતરી કેમ કરવી એની પણ પદ્ધતિ છે. નવા કાયદામાં એનું એ જ લગભગ ચાલુ રહ્યું છે, માત્ર ફરક એટલો છે કે ગણતરીને માટેની ફોર્મ્યુલાઓ બદલાય છે. એને કારણે નાનો મોટો ફેરફાર. અને એ ઉપરાંત પ્રોફિટ ઇન લ્યુ ઓફ સેલરી, જેમ કે કોઈ માણસ છે એ નોકરી કરે છે પણ નોકરી પૂરી થયા પછી પેન્શન આપવામાં આવે ત્યારે એ નોકરી નથી કરતો, પણ એને પગારની આવક ગણવામાં આવે છે. આ પણ પ્રોફિટ ઇન લ્યુ ઓફ સેલરી અથવા તો રેમ્યુનરેશન ઇન લ્યુ ઓફ સેલરી તરીકે ગણતરીમાં લઈ શકાય. એ ઉપરાંત ઘણી વખત ઘણી કંપનીઓ પોતાના એમ્પ્લોયીને કન્સેશનલ દરે પોતાના શેર પણ આપે છે. તો આ બધા જ શેર એ બધાનું વેલ્યુએશન કરી અને એની રકમ પણ પ્રોફિટની અંદર અથવા તો સેલરીની અંદર ઉમેરી શકાય. આ બધાનો સરવાળો કર્યા પછી તમને સેલરીમાંથી જ્યારે બજેટ 2024 આવ્યું હતું, આપણે થોડાક પાછળ જઈએ, 24ના બજેટ
સુધી. પેલા સેલેરીની ઇન્કમમાં 40,000 હતા, પછી 50,000 રૂપિયા સ્ટાન્ડર્ડ ડિડક્શન થઈ. આ વખતે 2025ના બજેટમાં 50,000 ને બદલે 75,000 કહ્યું. નવા બિલની અંદર પણ સ્ટાન્ડર્ડ ડિડક્શન 75,000 ચાલુ રાખવામાં આવ્યું છે. ઓકે એટલે તમારી પગારની આવકમાંથી પહેલા 75,000 ટેક્સ ફ્રી છે તેમ સમજીને બાદ કરીને અને પછી આગળ. સર, હવે જે તમે સેલેરીનું કીધું છે, ફોર એક્ઝામ્પલ એમાં 7 લાખ, અત્યારે 7 લાખનો રેટ ચાલુ છે કે ભાઈ 7 લાખ સુધી ટેક્સ નહીં. એનો મતલબ તમે એમ કીધું કે 75,000 સ્ટાન્ડર્ડ ડિડક્શન છે, એટલે કોઈ વ્યક્તિને 7,25,000 સેલેરી છે તો શું 7,25,000 સુધી એક્ઝેમ છે એવું કહી શકાય? સ્વાભાવિક છે, કારણ કે 7,25 માંથી 75 બાદ જાય એટલે 6.5 લાખ થઈ જાય. માટે તમારી સેલેરીની આવક 6.5 લાખ. હવે આ વખતના બજેટમાં તો 12 લાખ રૂપિયા સુધી રિબેટ આપવાનું છે, એટલે સ્વાભાવિક છે કે 12 લાખ રૂપિયા સુધીની આવક ઉપર આવી જ રીતે રિબેટ મળશે. અને એ રિબેટ તમને હોવાને કારણે 12 લાખ ને 75,000 જો સેલેરીની આવક હોય તો તમારે ન ભરવું. પણ યાદ રાખજો, જે માણસને લાખ રૂપિયાની ઉપર જો પગારની આવક હોય તો સ્વાભાવિક છે કે એનો પગાર એના બેંક ખાતામાં જમા થતો હોય, એના બેંકના સેવિંગ્સ બેંક એકાઉન્ટમાં જમા થયો હોય. તો હું તમને એક વાત પૂછું, સેવિંગ્સ બેંક ઉપર વ્યાજ મળે એને શું કરવાનું? મે બી 1,000 રૂપીઝ હોય, 2,000 રૂપિયા હોય, 5,000 રૂપિયા હોય, તો એનું શું? એ પણ આવક છે. તો તમે એમ કહો કે 12,75 મારી સેલેરીની આવક છે, તો કે ઓલ રાઈટ, એટલે 12 લાખ રૂપિયા સેલેરીની આવક, 5,000 રૂપિયા તમારી સેવિંગ્સ બેંક એકાઉન્ટના વ્યાજની આવક, બીજું કઈ તમારું સેવિંગ છે નહીં, આપણે બધી જ વસ્તુ ઝીરો ગણી લઈએ. તો પણ 7 લાખ, 12 લાખ ને 5,000 છે, માટે હવે તમારે ટેક્સ ભરવો પડશે. આમાં 7 લાખ માટે 7 લાખ ને 5,000 છે, એટલે તમારી બધી આવકનો સરવાળો કરવાનો છે. એમ નથી ગણવાનું કે માત્ર પગારની આવક 7 લાખ હોય એટલે. પગારની આવક વાળાને બીજી આવકો હોઈ શકે છે, અને એવી કોઈને ભાડાની આવક હોય, કોકને અધર સોર્સમાંથી આવક હોય, કોકને ધંધો પણ ચાલતો હોય બાપ દાદાનો, એમાંથી એને પ્રોફિટ પણ મળતો હોય, એવું પણ બની શકે. એટલે આ બધી જ આવક, કોઈ કે શેરની લેવેચ કરી હોય એની અંદર નફો થયો હોય તો કેપિટલ ગેઇન પણ ગણાય. ક્યારેક વધારે ટ્રાન્ઝેક્શન થયા હોય તો એ બિઝનેસ ઇન્કમ પણ ગણવી પડે. એટલે આ બધાના સરવાળો જો તમને થ્રેશોલ્ડ લિમિટથી તમે નીચે હો તો તમારે ટેક્સ નથી ભરવો પડતો, થેન્ક્સ ટુ રિબેટ. બાકી એ કરમુક્ત નથી. ઘણી વખત આ એક નાનો પ્રશ્ન પણ ક્યારેક સળગતો બની જાય, જે ક્લાયન્ટને ખબર નથી. હવે આ વખતના બજેટની અંદર એસેસમેન્ટ યર 26-27 જે અત્યારે જે વર્ષ ચાલુ છે એ રેટ, એટલે એને આ નવા રેટ લાગુ પડશે નવા બજેટ પ્રમાણે. તે મુજબ 4 લાખના જ સ્લેબ છે, એટલે 0 થી 4 એમાં 0%, 4 થી 8 સુધી 5%, 8 થી 12 સુધી 10%, 12 થી 16 સુધી 15%, 16 થી 20 સુધી 20%, 20 થી 24 સુધી 25%, અને 24 પછી 30%. ઓકે, આ પ્રમાણે જો ગણતરી કરવામાં આવે તો રિબેટ તો મળવાનું છે નહીં. જો કોઈની 24 લાખની આવક હોય તો સમજવા જેવું એ છે કે કુલ ટેક્સ સરચાર્જ ને એ સિવાય 3 લાખ રૂપિયા આવે છે. ઓકે, એટલે એનો અર્થ એવો કે 8મા ભાગનો. હવે 12 8 96, એટલે એનો અર્થ એવો કે 12.5% લેખે તમારે ઇન્કમ ટેક્સ નો ચાર્જ લાગે છે. તમારી માન્યતા એ આ વધારે ન કહેવાય. તમારી મહિને 2 લાખની આવક હોય અને એના ઉપર તમારે 12.5% સરકારને દેવા પડે અને 87% તમારી પાસે વધતા હોય, તમારી દ્રષ્ટિએ આ બહુ જ ઉદાર દર છે. કદાચ દુનિયાનો ઓછામાં ઓછો હોય તો નવાઈ પડે. હું ગલ્ફ કન્ટ્રીઝની વાત નથી કરતો, પણ યુરોપિયન અને કન્ટ્રીઝ, ઓસ્ટ્રેલિયા, અમેરિકા, એ બધા જે ડેવલપ્ડ કન્ટ્રીઝ છે એના પ્રમાણમાં આપણો કરવેરાનો દર ઓછો છે. રિયલ સેન્સની અંદર આવકાર પાત્ર છે. સાહેબ, તમે જે રીતે વાત કરી 7 લાખ ને 1 રૂપિયો થાય એટલે ટોટલ બધા જ ઉપર ટેક્સ આવે છે, તો શું છે રિબેટ છે
એ ડાયરેક્ટ ટેક્સમાં કન્વર્ટ થઈ જાય છે ને એટલો ટેક્સ ભરવો પડે છે? આ પ્રશ્ન ઘણાને થાય છે, યસ. પણ ખરેખર વાત એમ છે કે એમાં એક માર્જિનલ રિલીફની પણ જોગવાઈ છે. ઓકે. સપોઝ કે 7 લાખ સુધી તમારે ટેક્સ નથી ભરવાનો, 7 લાખ ને 1 રૂપિયો તમે ગણશો ને એટલે એને માટે એક જોગવાઈ કાયદા જ્યારે આ રિબેટ આપવામાં આવ્યું ત્યારથી એ જોગવાઈ ચાલુ જ છે. નવા કાયદામાં પણ એ ચાલુ રહેવાનું છે ઓકે. કે જો તમારી આવક રિબેટ દૂર થવાને કારણે ટેક્સ કુલ જે વધતો હોય તે તમારી કુલ આવક કરતા વધારે ન લઈ શકાય. એટલે દાખલો આપું કે તમારી 7 લાખ ને 21,000 આવક હોય તો 7 લાખ રૂપિયા સુધી તમારે જે રિબેટ છે એ તો દૂર થઈ ગયું, યસ. પણ 21,000 માં 22,200 રૂપિયા આવક થઈ ગઈ યસ. જે ટેક્સ થઈ ગયું. તો 22,200 નહીં ભરવાનું, તમારો બેઝિક ટેક્સ 21,000 રૂપિયા ગણવામાં આવશે, ભલે 22,200 થતો હોય તો પણ. ઓકે. એટલે આ રીતે આ જ વસ્તુ સાહેબ આપણે નવો કાયદો જે છે એમાં પણ આ જ કન્ટિન્યુ. આ જ રીતે ગણી રહેશે નવા કાયદામાં, નવા બજેટમાં પણ. Yes. એમાં પણ હવે સાહેબ આપણે હાઉસ પ્રોપર્ટી વિશે થોડુંક ઇન ડિટેલ અને નવા કાયદા અને જૂના કાયદામાં શું ચેન્જીસ છે એના વિશે થોડું સમજાવશો? હાઉસ પ્રોપર્ટીની આવક એક એવી આવક છે, જૂના કાયદામાં એમાં એન્યુઅલ વેલ્યુ એવો એક કન્સેપ્ટ છે જેના પ્રમાણે તમે આ જગ્યા જો ભાડે આપી હોત ઓકે. તો તમને શું ભાડું મળ્યું હોત એ પ્રમાણે ગણતરી કરીને તમારી એન્યુઅલ વેલ્યુ ગણવામાં આવે છે. યસ. એટલે ટૂંકમાં તમે ભાડે દીધું છે કે નથી દીધું એ અગત્યનું નથી. જો ભાડે દીધું હોય તો તમને શું ભાડું મળી શકે તેમ છે યસ. એના ઉપર ગણાય. હવે જે મળી શકે તેમ છે એ કઈ રીતે ગણવું, યસ. પછીનો બીજો પ્રશ્ન જે આવે છે એ પ્રેક્ટિકલ કે એ કઈ રીતે ગણવું. તો મ્યુનિસિપાલિટી હંમેશા ફેર રેન્ટ ઉપર હાઉસ ટેક્સ લેતી હતી. આપણે રાજકોટમાં જરા પરિસ્થિતિ હવે જુદી છે કે સ્ક્વેર ફીટ બેઝ ઉપર હાઉસ ટેક્સ લેવાય છે, પણ પહેલા ત્યાં પણ ભાડા ઉપર લેવામાં આવતી હતી કે આટલું ભાડું મળી શકે તો એને ફેર રેન્ટ ગણી લેવાનું હતું મ્યુનિસિપલ વેલ્યુએશન પ્રમાણે. હવે એક વસ્તુ ખ્યાલમાં રાખવાનું છે કે ન્યૂ રેજીમ અને ઓલ્ડ રેજીમમાં થોડો ફેરફાર છે. તમે જે મકાનની આવક ગણો છો, સેલ્ફ ઓક્યુપાઈડ હોય તો તમે રહો છો અથવા ભાડે દીધેલું છે તો ભાડાની આવક છે, અને જો તમને વ્યાજ ભરવું પડતું હોય તો જ તમને બાદ મળે છે, નહીં તો નથી મળતું. જ્યારે ઓલ્ડ રેજીમમાં બધામાં મળે. આ એક મોટો ફેર છે. નવામાં કાયદામાં પણ ન્યૂ રેજીમ ને ઓલ્ડ રેજીમ એઝ ઇટ ઇઝ ચાલુ રહે છે. સાહેબ, પ્રોફિટ એન્ડ ગેઇન ઓફ બિઝનેસ એન્ડ પ્રોફેશન એના વિશે વેપારી વર્ગને જાણવું ખૂબ જ જરૂરી છે. તો જૂના કાયદામાં અને નવા કાયદામાં શું ચેન્જીસ છે અને એના ઉપર શું અસર આવ્યું છે? પેલા આપણે થોડો જૂનો કાયદો સમજવો જોઈએ. યસ. મોટે ભાગે કરદાતાને જે પ્રશ્નો આવતા હોય છે એમાં મોટા ભાગના કરદાતાઓ આ આવક ધરાવતા હોય. યસ. એટલે ટૂંકમાં જેટલા લિટિગેશનો થયા છે એના મોટા ભાગના લિટિગેશનો બિઝનેસ અને પ્રોફેશનની વ્યક્તિઓ ઉપર થાય છે. યસ. એટલે થોડું સમજવું એમને માટે જરૂરી છે. સૌથી પહેલો પ્રશ્ન એ છે કે તમારે બુક્સ ઓફ એકાઉન્ટ્સ રાખવાના છે કે નથી રાખવા. હવે એક 44AA એ તમને કહે છે કે સ્પેસિફાઈડ પ્રોફેશનલે ચોપડા રાખવા જરૂરી છે. યસ. નવા કાયદામાં એ જે સ્પેસિફાઈડ પ્રોફેશનલો એડવોકેટ છે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, કંપની સેક્રેટરી છે, ડોક્ટર છે, એને આવી રીતે બુક્સ ઓફ એકાઉન્ટ્સ રાખવા એ પ્રિસ્ક્રાઇબ કરેલા. પણ નવા કાયદામાં થોડોક ફેરફાર એ કર્યો છે
કે સેન્ટ્રલ બોર્ડ ઓફ ડાયરેક્ટ ટેક્સીસ ને આ લિસ્ટમાં જે કંઈ ઉમેરો કરવો હોય તે કરવાની છૂટી છે. ઓકે. એટલે ટૂંકમાં હવે જે નવા પ્રોફેશન્સ જે ઉગતા જાય છે યસ. એ જોતા સેન્ટ્રલ બોર્ડ ઓફ ડાયરેક્ટ ટેક્સીસ આજે નહીં તો કાલે કંઈક એડ કરી શકશે અને કરશે પણ ખરું. આમ જોઈએ તો એ આવકાર પાત્ર સુધારો કહેવાય. બીજું, જો તમારું ટર્નઓવર અમુક મર્યાદાથી વધતું હોય તો તમારી પાસે ચોપડા હોવા જરૂરી. પણ એક પ્રિઝમ્પટિવ ટેક્સેશનની પણ જોગવાઈ છે જે આપણે 44 AD અથવા 44 ADA નીચે આવે છે. તો એની જગ્યાએ 59, 60 અને 62 આ નવા ક્લોઝ આવ્યા છે. એ પ્રમાણે દરેક ધંધાદારીને પ્રિઝમ્પટિવ રેટથી ટેક્સ લઈ શકાય છે જે તમારા ટર્નઓવરના અમુક ટકા પ્રમાણે. તો એમાં ચોપડા ન રાખો તો ચાલે. યસ. એટલે આ પરિસ્થિતિમાં સૌથી પહેલા તો તમારે ચોપડા રાખવા કે ન રાખવા એ આ કાયદાને અનુલક્ષીને તમારે રાખવાનું. જો તમે ચોપડા ન રાખતા હો પણ ધંધાની આવક છે અને તમે જો જીએસટી નું ટર્નઓવર ભરો છો, રિટર્ન ભરો છો, તો તમારા જીએસટી ટર્નઓવરનો ડેટા ઇન્કમટેક્સ પાસે પણ છે. યસ. એટલે આ સંજોગોની અંદર એના 8% લેખે તમે લઈ શકો. જે તમને બેન્કિંગ ચેનલ થી આવ્યું હોય એના ઉપર 6% લેખે પણ તમે ટેક્સ લઈ શકો, કરપાત્ર આવક ગણી શકો છો. અને એ રીતે થાય છે. જો તમે પ્રોફેશનલ હો તો તમારી 50% આવક છે એ ટેક્સેબલ ગણાય. એટલે આવા સંજોગોની અંદર આ વસ્તુ શક્ય બને છે. એવું નથી કે નથી થતું. હવે તમારી આ રીતે આવક જે ગણેલી હોય કાં તો તમારે પ્રિઝમ્પટિવ ટેક્સ પ્રમાણે પર્સન્ટેજ અથવા તો તમારા બુક્સ ઓફ એકાઉન્ટ્સના રિઝલ્ટ લીધા હોય. તો એક વસ્તુ સમજવાનું કે પ્રિઝમ્પટિવ પ્રમાણે જો તમે આવક ગણી હોય તો તમને કોઈ પણ ખર્ચાઓ બીજા બાદ મળવા પાત્ર નથી. એમાં ડેપ્રિસિએશન પણ આવે. યસ. જો તમે ચોપડા રાખતા હો તો તમને અમુક ખર્ચાઓ બાદ મળી શકે છે. વ્યાજ છે, કમિશન છે, બ્રોકરેજ છે, રેન્ટ રેટ ટેક્સીસ જે પે કર્યા છે, ઘસારો તમારી પ્રોપર્ટી, આ બધી વસ્તુ પ્રમાણે બાદ મળે. એના માટે જુદા જુદા પ્રોવિઝન છે. હવે એમાં પણ એક એવી વધારાની જોગવાઈ છે કે તમે તમારા ચોપડા જે છે એ તમારે એકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ્સ જે પ્રિસ્ક્રાઇબ કરેલા છે તે પ્રમાણે રાખવાના હોય. હવે અહીંયા એક મોટો પ્રશ્ન ઉભો થાય છે. એક એ કે ઇન્સ્ટિટ્યૂટ ઓફ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ ઓફ ઇન્ડિયાએ એકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ્સ આપ્યા છે જેને ઇન્ડ AS ના નામે ઓળખાય છે. પણ ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટે પોતાના એક જુદા ઇન્કમટેક્સ સ્ટાન્ડર્ડ બહાર પાડ્યા છે જેને ICDS તરીકે ઓળખવાનું. એટલે તમારે બંનેની સાથે મેળ રહે એવી રીતે કરવાનું અને તે પ્રમાણે તમારે ડિડક્શન્સ વધઘટ થઈ શકે. તેમાં થોડાક એડજસ્ટમેન્ટ કરવા પડે એ સમજી શકો. સૌથી વધારાનો જે અગત્યનો પ્રશ્ન છે એ છે કે તમારે બિઝનેસ ઇન્કમની ગણતરી કરતી વખતે તમારા અનપેઇડ ટેક્સીસ હોય, અનપેઇડ પ્રોવિડન્ટ ફંડ હોય, અનપેઇડ ગ્રેચ્યુટી હોય, જે લાયબિલિટી તમારા ઉપર ડ્યુ એકરૂ થઈ ગઈ છે પણ તમે એને ચૂકવણી નથી કરી તો તમને એ વર્ષની અંદર આવક બાદ નથી મળતી, પેમેન્ટ બેઝિસ ઉપર બાદ મળે છે. એની અંદર થોડી છૂટછાટો પણ છે. જેમ કે તમે ડ્યુ ડેટ પહેલા જો એ રકમ ભરી દીધી હોય તો તમને બાદ મળે છે. પણ એમાં હમણાં છેલ્લા 2 વર્ષથી જે જોગવાઈ આવી છે, જો તમે માઇક્રો, સ્મોલ અને મીડિયમ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝને તમે કરવેરા ભરતી તમે જે પેમેન્ટ કરવાનું બાકી હોય
અને જો તે તમે ડ્યુ ડેટમાં ન ભર્યું તો એ તમારી આવકની અંદર ઉમેરી શકાય છે. આ પ્રશ્ન એટલા માટે સળગતો રહે છે કે મોટે ભાગે આ જે MSME ઇન્ડસ્ટ્રીઝ છે એની પાસેથી આપણે ગુડ્સ ખરીદીએ છીએ, એટલે એ પરચેઝ ઉપર તમારે જે પરચેઝ જ જો તમને બાદ ન મળવાની હોય તો કેવડો મોટો લોસ જઈ શકે, કેટલી મોટી ટેક્સ લાયબિલિટી ઊભી થઈ. એટલે એ પ્રશ્ન બહુ મહત્વનો છે. પણ હાલના તબક્કે એને કારણે એક બીજાને ફાયદો થાય છે. ઘણી વખત શું છે, મોટી ઇન્ડસ્ટ્રી પૈસા દેવામાં અખાડા કરતી હોય છે, એટલે તો આવો નાનો ઉદ્યોગપતિ, કારણ કે એને તો માલ વેચ્યો હતો, એને ટાઈમસર પૈસા ન મળે તો એનું શું થાય? તો મોટા ઉદ્યોગોને ફાયદો કરાવવા માટે નાના ઉદ્યોગે સહન કરવું એ જરા વધારે પડતું કહેવાય. એટલે જોગવાઈ સારી હોવા છતાં પણ એને કઈ રીતે અમલીકરણમાં મૂકવી એ પ્રશ્ન બહુ મોટો થઈ ગયો છે. એટલે આવા સંજોગોની અંદર એને માટે કોઈક વચલો રસ્તો કાઢવો જરૂરી બને. અત્યારે MSME એક્ટ પ્રમાણે જે લોકોને MSME ની અંદર કેટેગરીમાં આવતા હોય એને તમારે ટાઈમસર પૈસા ચૂકવવાના છે. જો તમે ડ્યુ ડેટને માટે કેટલા દિવસની ક્રેડિટ આપી છે એ તમે ન કહ્યું હોય તો 15 દિવસમાં પૈસા ચૂકવવા પડે છે. જો તમે ડ્યુ ડેટને માટે તમારે 1 મહિનાની ક્રેડિટ આપી છે, 20 દિવસની આપી છે, 25 દિવસની આપી છે, તો એ સમય સુધીમાં ગાળવાના છે. પણ 45 દિવસથી વધારે જો ક્રેડિટ આપવામાં આવી હોય તો 45મે દિવસે તો ચૂકવાઈ જવા ફરજિયાત છે. વધારાની ક્રેડિટનો કોઈ અર્થ રહેતો નથી. આવી એક જોગવાઈ છે, એનો ખ્યાલ રાખવો દરેક વેપારીએ જરૂરી છે. કારણ કે નાનો ઉદ્યોગપતિ પણ નાના ઉદ્યોગકાર પાસેથી માલ લઈ શકે છે. એટલે આ વસ્તુ ખ્યાલમાં રાખવી જરૂરી. હા, તમે જે વર્ષમાં પેમેન્ટ કરશો એ વર્ષમાં તમને બાદ મળશે, એની સામે ના આવી. એટલે એ પ્રશ્નનો સૌથી વધારે અગત્યનો જે સળગતો પ્રશ્ન છે એનો આ જવાબ આપણે મેળવવો કમ્પલસરી છે. હવે બીજું જે પ્રશ્ન છે કે અમુક ખર્ચાઓ એવા હોય છે કે જેમાં તમારે ટેક્સ ડિડક્શન એટ સોર્સ કરવો પડે અથવા તો TCS સામે ભરવો પડે. તો એ સંજોગોની અંદર તમે જો TDS ન કાપ્યો હોય અથવા કાપ્યો છે ને ભર્યો નથી, બંને સંજોગો આવી છે, તો તમારે એ રકમ 30% લેખે ડિસેલાવ થાય છે એવી જોગવાઈ છે. જો એ જોગવાઈનો ખ્યાલ ન રાખવામાં આવે તો પણ તમારે ઊંચો ટેક્સ ભરવો પડે છે. એટલે આ જોગવાઈનું પણ ખ્યાલ રાખવાનું. TDS ને માટે હવે તો જોગવાઈ બહુ સરળ થઈ ગઈ, કારણ કે પહેલા દરેકે દરેક પ્રકારના TDS માટે, કોન્ટ્રાક્ટરને પેમેન્ટ માટે આ રીતે કરવું, એને માટે એક જુદો સેક્શન, પગારને માટે પગારમાંથી TDS કાપવાનો જુદો સેક્શન, પછી વ્યાજમાંથી કાપવા માટે પાછો એક નવો સેક્શન, પ્રોફેશનલ સર્વિસીસ માટે કાપવા માટે નવો સેક્શન. એને બદલે એક જ સેક્શનમાં બધું ભેગું કરી લીધું. અને TDS ને માટેનો ચાર્ટ, TDS અને TCS નો ચાર્ટ એક શેડ્યુલ તરીકે મૂકી દીધો છે, જેથી એ હવે કાયદો સરળ થઈ ગયો અને ચાર્જિંગ પણ પ્રમાણમાં સહેલું થઈ ગયું. બાકી કાયદાની અંદર કોઈ ફેરફાર નથી થયો, માત્ર એનું પ્રેઝન્ટેશન અથવા તો એને કાયદામાં લખવાની પદ્ધતિ બદલાની. હવે બીજું ખ્યાલ એ રાખવાનો, જો તમારું ટર્નઓવર 10 કરોડથી વધતું હોય તો તમારે ઓડિટ કરાવવાનું છે. જો ઓડિટ કરાવવાનું છે તો તમને રિટર્ન ભરવા માટે ટાઈમ લિમિટ વધારે થાય છે. તે 31 જુલાઈને બદલે 31 ઓક્ટોબર સુધી તમે રિટર્ન ભરી શકો છો, પણ 30/9 સુધીમાં તમારો ઓડિટ રિપોર્ટ ફાઇનલ થઈ ગયેલો હોવો જોઈએ. પછી એવી જ રીતે જો તમે પ્રિઝમ્પટિવ રેટ ઉપર તમે જવા નથી માંગતા, કારણ કે ઘણી વખત એવું બને છે કે 8% કરતા અથવા તો 6% બેન્કિંગ મોડથી તમારે આવતું, એના કરતા નફો ઓછો હોય છે. જેમ કે આજની તારીખે તમે વ્હાઇટ ગુડ્સ આપણે જેને કહીએ, AC છે, ફેન છે,
ટીવી છે, એ બધા માટે જે ડીલર હોય છે એનું ટર્નઓવર ઘણું વધી ગયું છે, પણ એને કમિશન ઓછું મળે છે. યસ એટલે સ્વાભાવિક છે કે 8% કરતા ઓછો નફો હોય. તો આ જે નફો ઓછો હોય છે એને કારણે એને ઓડિટ ભલે ને 1 કરોડથી વધારે એનું ટર્નઓવર હોય ને 10 કરોડથી ઓછું હોય તો પણ એ ઓડિટની અંદર આવી શકે છે. નહીં તો એને 8% ઓફ ટર્નઓવર એને ટેક્સ ભરવું પડે છે. એટલે આ સંજોગોમાં ઓડિટ જો કરાવવાનું હોય તો ઓડિટ કરાવી લેવું એ અમારી સલાહ છે. યસ બીજું હવે એક યાદ એ રાખવાનું છે કે 1/4/25 પછી જે ઓડિટ રિપોર્ટ આપવામાં આવે એને માટે તમારે સ્પેસિફિક ઇન્ફોર્મેશન સાથે સ્પેસિફિક વે ની અંદર રિપોર્ટિંગ થવું જરૂરી. એટલે તમારો ઓડિટ રિપોર્ટ એવો સ્ટ્રક્ચર્ડ હોવો જોઈએ જે એની અંદર માગેલી છે એ તમામ માહિતી, જેમ કંપનીઓના ઓડિટ રિપોર્ટ જે પબ્લિશ થાય છે એમાં જે રીતે માહિતી છે એ જ રીતે હવે માહિતી આપવાની. એમાં કરંટ યર ને પ્રીવિયસ યર બંને વર્ષના ફિગર લખવા જરૂરી છે. એની અંદર જે ચેન્જીસ આવ્યા છે, જે વધારાની માહિતી દેવાની છે એ તમારે એકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ્સ પ્રમાણે દેવી જરૂરી છે. માટે જે ખાસ કરીને એકાઉન્ટ્સનું વર્ક કરે છે એવા પ્રોફેશનલને મારી વિનંતી એ છે કે તમે આ જોગવાઈને ધ્યાનમાં રાખીને તમે એકાઉન્ટ્સ લખો. એ પ્રમાણે તમારે શેડ્યુલિંગ કરવું, યસ જેથી માહિતી જે દેવાની હોય તે તમારો જે ક્લાયન્ટ છે એટલે વેપારી છે એને તકલીફ ન પડે એ રીતે તમારે એને માહિતી દેવી જરૂરી છે. એકાઉન્ટન્ટ પોતે તો ઓડિટ નથી કરતો, યસ પણ એ રીતે માહિતી આપવાની એની ફરજ બને છે. થોડી જોગવાઈઓની અંદર જે ક્લેરિફિકેશન કરવાનું હતું એ એને વધારે સારી રીતે કર્યું છે. જેમ કે તમે કોઈ પ્રોપર્ટી લો છો, એક પેઢી છે એને પોતાની ઓફિસની અંદર એર કન્ડિશન નખાવ્યું છે એટલે એર કન્ડિશન મશીન લેશે, 4-5 એસી લેશે. એક એસી માની લ્યો કે 40,000-50,000 રૂપિયાનું આવે છે ને 4 એસી લે છે તો 2 લાખ રૂપિયાનું એસી થાય છે, પણ એની અંદર 28% કમ્પોનન્ટ જીએસટી નું હોય છે. તો જો તમારે જીએસટી નો ઇનપુટ ટેક્સ બેનિફિટ લેવો હોય તો તમારે કેટલા રૂપિયા તમારા એસેટ વેલ્યુમાંથી બાદ કરવા જરૂરી. યસ એ જોગવાઈ હવે વધારે સ્પષ્ટ રીતે સમજાવી છે કે તમે આ ચૂકવી છે ને ઇનપુટ ટેક્સ ક્રેડિટ લીધું છે તો એ રકમ તમારી કોસ્ટ ઓફ ઇન્વેસ્ટમેન્ટ માંથી તમે બાદ કરો, કોસ્ટ ઓફ એસેટ માંથી બાદ કરવી જરૂરી છે. એટલે બિઝનેસમાં આ ધ્યાનમાં રાખવાનું છે. એટલે બિઝનેસ માટે થોડું વધારે વિજિલન્ટ રહેવાનું યસ દરેક કરદાતાને માટે જરૂરી છે. સાહેબ, હવે આપણે કેપિટલ ગેઇન અને ઇન્કમ ફ્રોમ અધર સોર્સ એ બંને હેડમાં નવા કાયદામાં શું ચેન્જીસ છે એ ઉપરાંત મારે છે ને સાહેબ કેપિટલ ગેઇનમાં જે લોંગ ટર્મ અને શોર્ટ ટર્મ ના રેટ વિશે થોડું ઇન ડિટેલ સમજવું છે. કેપિટલ ગેઇન એટલે એક વસ્તુ સમજવા જેવી છે, આ પણ એક જાતનો નફો જ છે. યસ પણ જે વસ્તુ તમે રેગ્યુલર વેપાર માટે તમે ખરીદતા હો અને વેચતા હો તો એ વેપાર ધંધાની આવક કહેવાય. પણ તમે એને માટે નથી ખરીદી, પણ એનો ઉપયોગ કરી અને તમે કોઈ બેનિફિટ મેળવવા માંગો છો, પછી એ અંગત બેનિફિટ હોય કે વેપાર ધંધાના પર્પઝને માટે, અને એને અમુક સમય વાપર્યા પછી તમે વેચી નાખવા માંગતા અને એમાં તમને કોઈ નફો થાય તો એને કેપિટલ ગેઇન કહેવાય. કેપિટલ ગેઇનના 2 ભાગ પાડ્યા, લોંગ ટર્મ અને શોર્ટ ટર્મ. જો તમે કોઈ મિલકત 2 વર્ષ કરતા વધુ સમય માટે રાખી તો એ હોલ્ડિંગ પીરિયડ 2 વર્ષનો વધારે છે માટે એ લોંગ ટર્મ કહેવાય, અધરવાઇઝ શોર્ટ ટર્મ. અને શેર્સને માટે આ બેને બદલે 1 વર્ષ ગણવાનું છે. એટલે 1 વર્ષ પછી શેર છે એમાં થયેલો કેપિટલ ગેઇન લોંગ ટર્મ કહેવાય, નહીં તો શોર્ટ ટર્મ. શેર માર્કેટ માટે સરકારની એવી માન્યતા છે
કે એ લોકો ટ્રાન્ઝેક્શન ટેક્સ લે છે, સિક્યોરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સ. તો એ રીતે એને મળે છે, માટે જરા લોઅર દર રાખવામાં આવે છે. અને કેપિટલ ગેઇનની વ્યાખ્યાની અંદર એને જરા વધારે રિલેક્સેશન આપ્યું છે. એ સિવાય બીજું કશું નથી. હવે વર્ષો પહેલા એક એવી માન્યતા હતી કે નો ડાઉટ કોઈ એક મિલકત લીધી છે તમે, ખાસ કરીને સ્થાવર મિલકતના સંદર્ભમાં, તો એમાં તમને નફો જે થાય છે એ જેટલા વર્ષો સાચવી એ દરેક વર્ષનો નફો છે. તમે આજે 10 વર્ષ પહેલા એક પ્રોપર્ટી ખરીદી, તો 10 વર્ષ પહેલા તમને X રૂપીઝના ભાવે મળ્યું છે, આજે તમે Y રૂપીઝના ભાવે વેચો છો. બંને વચ્ચેનો નફો છે એ 10 વર્ષનો ભેગો થયેલો નફો છે. હવે 10 વર્ષનો ટેક્સ એકી સાથે લેવો એ વ્યાજબી ન કહેવાય. એટલે સરકાર એમ કહેતી કે 10 વર્ષ પહેલા ખરીદી છે તો 10 વર્ષ પહેલાનો ઇન્ડેક્સ નંબર અને આજના ઇન્ડેક્સ નંબર વચ્ચેના એને કેપિટલ ગેઇનને માટે ઇન્ડેક્સ નંબર એ ડિક્લેર કરે છે. એ પ્રમાણે તમારે ઇન્ડેક્સેશન કરો એટલે સ્વાભાવિક છે કે તમારી કોસ્ટ વધી જાય. એને કારણે તમારો ટેક્સેબલ નફો ઓછો થઈ જાય અને પછી તમે 20% લેખે ટેક્સ ભરતા. 2024માં જો તમને યાદ હોય ને તો 2 બજેટ આવ્યા હતા, કારણ કે 2024નું વર્ષ હતું એ ચૂંટણીનું વર્ષ હતું. એટલે ચૂંટણી પહેલા સરકારે જે બજેટ કર્યું હતું એમાં કોઈ બેનિફિટ કે સાથે એ લોકો રજૂ કરી શકે એમ નતા. કાયદાની જોગવાઈ છે એટલે એમાં બીજો કોઈ સવાલ નથી. પણ પછી નવી સરકાર ચૂંટાઈ ગઈ ત્યારે નવી સરકારે બજેટ રજૂ કર્યું, ફૂલ ફ્લેજ બજેટ. એ બજેટ 23મી જુલાઈ આવ્યું. એટલે 1 ફેબ્રુઆરીનું બજેટ અને 23 જુલાઈ એ બંને બજેટને સાથે સમજવા જોઈએ. એટલે 23 જુલાઈના બજેટની અંદર એવી જોગવાઈ કરવામાં આવી હતી કે 22 જુલાઈ પહેલા જેનું સેલ થયું છે એ વાત તો જૂના બજેટ પ્રમાણે ચાલે જ છે, પણ હવેથી જે વેચવામાં આવશે એના ઉપર ટેક્સનો દર 12.5% રાખવામાં આવશે ઇમૂવેબલ પ્રોપર્ટી માટે. પણ ઇન્ડેક્સેશનનો બેનિફિટ નહીં મળે. ઓરિજિનલ કોસ્ટ અને વેચાણ કિંમત બંને વચ્ચેનો તફાવત એ તમારો કેપિટલ ગેઇન ગણાશે. એટલે આ સંજોગોમાં પરિસ્થિતિ એવી થઈ ગઈ કે અમુક લોકો ઉપર જવાબદારી વધી જાય, ખાસ કરીને બહુ જૂની પ્રોપર્ટી લીધેલી અને પછી અચાનક જમીનના ભાવ વધ્યા. એક સાદો દાખલો આપું. હમણાં હું દ્વારકા ગયો હતો થોડા દિવસ પહેલા, મારું મોસાળ છે. હવે ત્યારે જમીનનો ભાવ ત્યાં અચાનક ખૂબ વધી ગયો, એટલે લગભગ 7 થી 8 ગણો 2 વર્ષમાં થઈ ગયો, કારણ કે દ્વારકાનો યાત્રાધામ તરીકે વિકાસ થાય. તો જેને 15-20 વર્ષ પહેલા પ્રોપર્ટી લીધી એને અતિ ઊંચો કેપિટલ ગેઇન થયો અને ઘણા બધી રકમનો ટેક્સ ભરવો પડે. એટલે આ સંજોગોની અંદર એક રજૂઆત કરવામાં આવી અને સરકારશ્રીએ અમુક અંશે માન્ય રાખી. એણે એમ કહ્યું કે અમે ઇન્ડેક્સ નંબર પણ જાહેર કરશું દર વર્ષે. તમારે ઇન્ડેક્સેશનનો બેનિફિટ લઈ અને કેપિટલ ગેઇન ગણવાનો અને એના ઉપર 20% લેખે ગણવાનો, એના પ્રમાણે જે ટેક્સ થાય એ ગણવાનો. અને બીજું કે જે રેગ્યુલર સિસ્ટમ આપણે કરી છે, વેચાણ ભાવ લેસ કોસ્ટ પ્રાઇસ એકચ્યુઅલ નો ઇન્ડેક્સેશન અને એના 12.5% ગણવાના. બેમાંથી જે ઓછો હોય તે ભરજો. એટલે તમને નુકસાન ન જાય. આ એક વસ્તુ ગણતરીમાં લેવી અગત્ય. હવે કેપિટલ ગેઇનમાં મારે એક જરા વધારાનું એ કહેવાનું છે કે ખાસ કરીને રિયલ એસ્ટેટના વેચાણોમાં
પ્રોપર્ટીના સેલની અંદર આપણે જેને નંબર 2 કહીએ છીએ એ બ્લેક મનીનું ટ્રાન્ઝેક્શન ઘણા મોટા પાયા ઉપર હોય છે. એટલે વર્ષો પહેલા સરકારે એવી જોગવાઈ કરી હતી કે ટેક્સ લેવાના પર્પઝને માટે અમે તમારી પાસેથી સ્ટેમ્પ ડ્યુટી, ટેક્સ એટલે હું સ્ટેમ્પ ડ્યુટીના પર્પઝની વાત કરું છું, કે સ્ટેમ્પ ડ્યુટીની ગણતરીને માટે એક દરેક વિસ્તાર પ્રમાણે જંત્રી બનાવી હતી, એનું એક ટેબલ બનાવ્યું હતું. જંત્રી મીન્સ ટેબલ, અને એ શેડ્યુલ પ્રમાણે ગણતરી કરી અને એની ફેર માર્કેટ વેલ્યુ પ્રમાણે તમારે સ્ટેમ્પ ડ્યુટી દેવી પડે. એટલે ઇન્કમ ટેક્સમાં જોગવાઈ એ કરી છે કે સ્ટેમ્પ ડ્યુટી વેલ્યુએશન જો વધારે હોય દસ્તાવેજની કિંમત કરતા, તો જાણે તમે સ્ટેમ્પ ડ્યુટી વેલ્યુએશન એ પ્રોપર્ટી વેચી છે એમ ગણતરી કરી અને તમારે ટેક્સ ભરવું પડે. ઇન્કમ ટેક્સની ગણતરી એ પ્રમાણે એ જોગવાઈ. જો તમે બિલ્ડર હો તો બિઝનેસની આવકને માટે પણ એક સેક્શન 48C છે, એમાં પણ આ જ રીતની જોગવાઈ. ટૂંકમાં જંત્રી વેલ્યુ અથવા તો દસ્તાવેજમાં બતાવેલ વેચાણ કિંમત, એમાં જે વધારે હોય તે ગણતરી કરવાની છે, એનો ધ્યાન રાખવાનું છે. જ્યાં સુધી શેર માર્કેટ ન લાગુ પડે છે ત્યાં સુધી શેર માર્કેટની અંદર શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન માટે 15% બદલે હવે 20% ટેક્સ થઈ ગયો છે આ બજેટથી. અને પહેલામાં લોંગ ટર્મ કેપિટલ ગેઇન માટે 12.5% હજુ ચાલુ છે. બીજી વાત સમજવા જેવી છે, ઇન્કમ ટેક્સના કાયદામાં છેલ્લા 4 વર્ષ, 4 નહીં પણ હવે તો 5મું વર્ષ શરૂ થઈ ગયું છે, એક ન્યૂ રેજીમ અને ઓલ્ડ રેજીમ એમ 2 સિસ્ટમ કરી. તમારે ડિડક્શન્સ નહીં લેવાના અને તમારો ટેક્સનો દર નીચો રહેશે, એ ન્યૂ રેજીમ. જો તમારે ચેપ્ટર 6A ની નીચે ડિડક્શન્સ લેવા હોય તો ઊંચા દરે ટેક્સ રહેશે, પણ તમને ડિડક્શનનો બેનિફિટ આપવામાં આવે છે. હવે એમાં એક જોગવાઈ ગયા વર્ષે જે ડિપાર્ટમેન્ટે પોતાની જાતે કરેલું હતું કે જો તમે ન્યૂ રેજીમમાં હો તો તમને શોર્ટ ટર્મ કે લોંગ ટર્મ કેપિટલ ગેઇન થયો હોય અને એમાં જે ટેક્સની રકમ હોય એને માટે તમને રિબેટનો બેનિફિટ મળી શકે નહીં, ઇવન ધો તમારી ઇન્કમ બિલો 7 lakhs હોય અને હવે નવેસરથી થશે ત્યારે બિલો 12 lakhs હોય. એને માટે ઘણા લિટિગેશન થયા હતા, પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન થયા હતા. ગુજરાત હાઈકોર્ટે એમ કહ્યું હતું કે જો કોઈ એસએસસી ને પ્રશ્ન હોય તો તે પોતાની મેળે અમારી પાસે આવી શકે છે અને અમે એનો જવાબ આપશું. કારણ કે આપણા બંધારણ પ્રમાણે હાઈકોર્ટ એની આગળ જે કોઈ પણ ફરિયાદ કરવામાં આવે તે દરેક ફરિયાદનો જવાબ દેવા માટે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ બંધાયેલી છે, આપણા બંધારણે ગણેલું, જેનો અત્યાર સુધી અને હજી પણ થશે એ પાલન, પણ એ પાલન થતું આવ્યું છે. એટલે એમણે એક હુકમ આપી દીધો કે જો કોઈ પર્ટિક્યુલર એસએસસી ને તકલીફ હોય તો અમારી પાસે આવે. એની સામે બોમ્બે હાઈકોર્ટ એટલે મહારાષ્ટ્ર હાઈકોર્ટે એને માટે ન્યૂ રેજીમ વાળાને પણ રિબેટ મળી શકે એવો ફેવરેબલ ચુકાદો આવ્યો. અત્યારે આ મેટર સબજ્યુડિસ અને સુપ્રીમ કોર્ટની અંદર પડી છે. એટલે આ સંજોગોમાં આમાં વધારે ન કહી શકાય, પણ એક વસ્તુ એવી તો ખરી કે ગયા વર્ષને માટેનો પ્રશ્ન આ પ્રમાણે કોર્ટના હુકમ પ્રમાણે આવશે, પણ આ વર્ષને માટે સેક્શન એનું જે પ્રોવિઝન છે એ આ બજેટમાં જ સુધારવામાં આવ્યું અને હવે નવા કાયદામાં પણ એ જ રીતે સુધારેલું જે પ્રોવિઝન છે એ મૂક્યું. એટલે 2024-25 હિસાબી વર્ષ એસેસમેન્ટ યર 25-26 માટે આ પ્રશ્ન હવે ઉભો નથી રહેતો. ન્યૂ રેજીમ વાળાને ઇન્કમ ટેક્સમાં રિબેટ મળી શકે નહીં, પ્રોવાઇડેડ એટલી રકમ જો તમે કેપિટલ ગેઇનથી કમાઈ. એ સિવાયની બીજી આવકો ઉપર કલમ 87A નીચે તમને રિબેટ મળી શકશે.
7 લાખની આવક નીચે હોય તો. એવી જ રીતે ઇન્કમ ફ્રોમ અધર સોર્સિસ ની અંદર આ વખતના નવા બિલની અંદર થોડા સુધારા થયા છે. જૂના ઇન્કમ ટેક્સ ની અંદર રિલેટિવની વ્યાખ્યા આપી હતી. ઉપરાંત રિલેટિવ પાસેથી મળેલી ગિફ્ટને માટે સેક્શન 56 માં જોગવાઈ છે, એમાં 56(2) નીચે રિલેટિવની વ્યાખ્યા કરવામાં આવી હતી. એટલે બંને વચ્ચે થોડોક તફાવત રહેતો હતો, જેને ક્લેશ થતો હતો. નવા બિલની અંદર એક સરસ સુધારો આવી ગયો. એને ડેફિનેશનમાં મૂકી દીધું. કલમ 56 માટે જે ક્લોઝ જે હવે નવો આવ્યો છે એની અંદર આ જોગવાઈ મૂકી નથી. એની અંદર એટલું જ કહ્યું કે રિલેટિવ છે એની પાસેથી મળેલી જે ગિફ્ટ છે એ તમારે માટે ટેક્સ ફ્રી ગણવામાં આવશે. હવે એ રિલેટિવની વ્યાખ્યા સેજ ઉદાર વધારે છે. ઓકે, જેમાં લિનિયલ એસેન્ડન્ટ અને ડિસેન્ડન્ટ બંને ગણવામાં આવ્યા છે, પણ એમાં માતૃપક્ષને પહેલા નતો ગણવામાં આવ્યો. હવે માતૃપક્ષ અને પિતૃપક્ષ બંનેને ગણવામાં આવ્યા છે. ઓકે, એટલે થોડીક રિલેટિવની વ્યાખ્યા વિસ્તૃત થઈ છે, જે કરદાતાના હિતમાં રહેશે. અત્યારે ગિફ્ટને માટે જેને ગિફ્ટ મળી હોય, કારણ કે આવક તો ગિફ્ટ મળે એને થઈ શકે, બીજા કોઈને થાય નહીં. તો ગિફ્ટ જેને મળી છે એ તમામ ગિફ્ટ કરપાત્ર છે. એક થ્રેશોલ્ડ લિમિટ 50,000 રૂપિયાની બાદ કરી. હવે એની અંદરનું જે એક્સેપ્શન છે, લગ્ન સમયે મળેલી 2 લાખ રૂપિયાની ગિફ્ટ ટેક્સ ફ્રી ગણવામાં આવશે. એટલે એ પણ બાદ થઈ ગઈ. 50,000 વત્તા લગ્ન સમયે મળેલી 50,000. હવે લગ્ન સમય એટલે ક્યારે? સામાન્ય રીતે આપણે ગુજરાતીઓ ફરક ખેલા હોઈએ, એટલે આપણે ત્યાં લગ્ન એટલે અઠવાડિયું ચાલે, કોઈ વાર 2-3 દિવસ તો ચાલે છે. તો એ બધા દિવસો દરમિયાન ગમે ત્યારે કંઈક ને કંઈક ગિફ્ટ મળી જાય, તો એ તમામ ગિફ્ટ ટેક્સ ફ્રી છે. વત્તા રિલેટિવ પાસેથી ગમે ત્યારે મળેલી ગિફ્ટ છે એ પણ ટેક્સ ફ્રી છે, જેમાં 2 લાખની લિમિટ પણ લાગુ નથી પડતી. એટલે રિટર્ન ભરતી વખતે એટલું યાદ રાખવાનું કે તમને કુલ કેટલી ગિફ્ટ મળી છે, એમાંથી રિલેટિવ પાસેથી કેટલી ગિફ્ટ મળી છે, લગ્ન સમયે મળી હોય કે લગ્ન સિવાયના સમયે મળી હોય, એ જુદી કાઢો. પછી બાકી વધી છે જે એમાં લગ્ન સમયે કેટલી મળી છે એ જુદી કાઢો. એમાંથી 2 લાખ ટેક્સ ફ્રી છે, બાકીની ટેક્સેબલ છે. અને નોન રિલેટિવ પાસેથી મળેલી બાકીની ગિફ્ટ છે એ પણ ઉમેરો. એમાંથી 50,000 બાદ કરો અને બાકીની રકમ ઉપર ટેક્સ ભરો. આ રીતે ગણતરી કરવાની છે. મારી દ્રષ્ટિએ ગિફ્ટને માટે આટલી વસ્તુ સામાન્ય પ્રજાજને અને કન્સલ્ટન્ટ ધ્યાન જે રાખવાની એ ખ્યાલમાં આવે. અનએક્સપ્લેન્ડ ક્રેડિટ, અનએક્સપ્લેન્ડ ઇન્વેસ્ટમેન્ટ, અનએક્સપ્લેન્ડ એક્સપેન્ડિચર, જે જૂના કાયદામાં આપણે 68 અને 69, તદુપરાંત ABCD. હવે નવા કાયદામાં એની કઈ ક્લોઝ છે અને એમાં શું ચેન્જીસ છે? જૂના કાયદાની કલમ 68 અનએક્સપ્લેન્ડ ક્રેડિટ, કેશ ક્રેડિટ શબ્દ વાપર્યો છે. આપણે કેશ ક્રેડિટ ને બેન્કિંગ સેન્સમાં નથી લેવાનું, પણ તમે કોઈક રકમ કોઈકને ખાતે અથવા તો કોઈક ખાતાની અંદર જમા કરી હોય અને જેને માટે તમારી પાસે ખુલાસો નથી, ઓકે, અથવા તો ખુલાસો છે એ અપૂરતો હોય, તો એ તમારી આવક ગણવામાં આવે છે. કલમ 68 એ રીતે બોલે છે કે when any sum is credited in the books of accounts of the SSC maintained for that previous year and offers no explanation, or the explanation offered is not satisfactory in the opinion of the assessing officer, તો એ ઇન્કમ તરીકે એડ થાય. કાયદો આ છે. સેક્શન 69 અનએક્સપ્લેન્ડ ડિપોઝિટ છે.
એટલે ઉધાર બાજુ. યસ 69A છે એ અનએક્સપ્લેન્ડ ઇન્વેસ્ટમેન્ટ કહે છે, જેમાં કેશ, બુલિયન, જ્વેલરી એન્ડ અધર વેલ્યુએબલ એસેટ ફોર ધ પર્સનલ યુઝ જે ફાઇન્ડ કરવામાં આવી હોય એને માટે છે. બધામાં જોગવાઈ આ જ રીતે છે કે જે તમારે એડ કરવાની. 69D છે જે એ હુંડી બોરોઈંગને માટે છે. ઓકે એટલે આ એની બેઝિક એક વાત છે, જેમાં કાયદો તમારી પાસે જે માગે છે કે તમે કાં જમા કર્યું છે, કાં તમે રોકાણ કર્યું છે કે કોઈ એક્સપેન્ડિચર કર્યો છે, એના માટે તમારી પાસે અધિકારી કોઈ ખુલાસા માંગે છે. તમે કાં ખુલાસો આપતા નથી અથવા આપો છો તો એ પૂરતો નથી, યસ તો એ સંજોગોમાં એ તમારી આવકમાં ઉમેરાય. હવે એમાં એક જોગવાઈ એવી છે જે જૂનું સેક્શન 115B એ એમ કહે છે કે એ સંજોગોમાં એ આવક ઉપર તમારો ટેક્સનો દર 60% રહેશે, ઓકે વત્તા એના ઉપર 25% સરચાર્જ. એટલે 60 ના 25% લેખે એટલે 15% એ થાય. યસ એના ઉપર 4% એજ્યુકેશન સેસ, ઓકે એટલે 75%ના 4% એટલે 3% થયા, યસ એટલે ટોટલ થયા 78%. વત્તા એ તમને નોટિસ આપી શકે કે 100% થી 200% લેખે પેનલ્ટી લેવાની. ઓકે એટલે ટૂંકમાં કહો તો તમારી આવી રીતે જે ખોટી ક્રેડિટ કરેલી હોય એ રકમ તો જાણે પૂરી થઈ જાય છે, પણ એ ઉપરાંત તમારા ખિસ્સામાંથી વધારે રકમ આપવી પડે. સેક્શનના પ્રમાણમાં જો આપણે જોવા બેસીએ તો કલમ 68 ને માટે એ લોકોએ સેક્શન 102, 103, 104, 105, 106, 107 આવ્યા. હવે ખાસ કરીને હું એક હુંડી બોરોઈંગને માટે કહું છું. હવે હુંડી શબ્દ નવા કાયદામાં નીકળી જાય છે અને એની જગ્યાએ નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ આવે છે. એટલે ખાસ કરીને ઘણી વખત એવું હોય છે કે વ્યાપારીને કોઈ વખત ટૂંકા ગાળાની જરૂરિયાત ઊભી થાય ત્યારે ચેક પરચેઝ કહે છે. એને ચેક આપે છે, એને કમિશન આપે છે, ડ્યુ ડેટનો ચેક આપે, માની લો કે 10 દિવસ પછીની તારીખનો ચેક આપે છે. એમાં એનું કમિશન પણ એડ કરેલું છે, એમાં વ્યાજ પણ ઉમેરેલું છે અને મેળવે છે. માની લો કે એને 1 લાખ રૂપિયા જોઈએ છે અને એ 1 લાખને 5,000 કે 7,000 વોટ એવર બી ધ કેલ્ક્યુલેશન એ પ્રમાણે કેલ્ક્યુલેટ કરીને આપે છે. તો એ પણ 69D એટલે હવે 105 કવર થશે. યસ એ રીતે ધ્યાનમાં રાખવાનું, કારણ કે ચેક પરચેઝ ઇઝ એ કાઇન્ડ ઓફ હુંડી બોરોઈંગ. તમે હુંડી આપીને પૈસા પૂછીને લો છો, યસ એટલે હુંડીના અર્થમાં ચેક પણ આવી ગયો એ જરા ધ્યાનમાં. સાહેબ બીજો એક પ્રશ્ન એ છે કે જનરલી બધા જ લોકોને એક બહુ મોટો પ્રશ્ન હોય છે કે કોઈને ફોર એક્ઝામ્પલ લોન આપવી છે કેશમાં, તો લોન આપવા માટે કેશની લિમિટ શું છે અથવા લોન લેવા માટે એ જ રીતના કે ભાઈ એક્સપેન્સ છે આપણો અથવા પરચેસનું પેમેન્ટ છે તો કેટલું આપી શકાય ને કેટલું લઈ શકાય, એની કેશની લિમિટમાં શું કાંઈ નવા કાયદામાં ચેન્જીસ થયા છે? જો એક શબ્દમાં જવાબ આપવો હોય તો કોઈ ચેન્જ છે નહીં. પણ આ મૂળ કાયદો શું છે સમજીએ. થોડીક જો હળવી ભાષામાં વાત કરીએ, આજે તમે કોઈ વ્હાઇટ ગુડ્સ લેવા જાઓ, તમારે ટીવી લેવું છે, તમારે એસી લેવું છે, તમારે રેફ્રિજરેટર લેવું છે, જો તમે કેશથી લેવા જશો તો જે ભાવ હશે એને બદલે જો તમે ક્રેડિટ કાર્ડથી પરચેઝ કરશો તો તમને 5-10% સસ્તું પડવાનું છે. તો આપણે રોકડેથી આપીને શા માટે આપણે જ ખોટ ખાવી જોઈએ? એટલે સરકાર પોતે ઈચ્છે છે કે લોકો બેન્કિંગ મોડથી વધારે પેમેન્ટ કરતા થાય, જેથી
એની એક ચેનલ બને, ટ્રેક રેકર્ડ બને. તમે યુપીઆઈ થી શાકભાજી વાળા પાસેથી 100 રૂપિયાનું શાક ખરીદશો ને, અને પછી QR કોડ તમે સ્કેન કરી અને પેમેન્ટ કરશો, તો એ 100 રૂપિયાનું પેમેન્ટ છે તમારા ફોનની અંદર રૂપિયાની નોટો સલવાયેલી નથી, એ તમારા બેંક ખાતામાં ક્યાંક પડી છે. ત્યાંથી એ 100 રૂપિયા શાકવાળા પાસે જશે. ટેક્સી બિલ છે, રિક્ષા બિલ છે, ઇવન રસ્તાની અંદર કોઈ બાળક જીદ કરે છે ને કે મારે કુલ્ફી ખાવી છે, અને 20, 25, 30 રૂપિયાની કુલ્ફીનું પણ પેમેન્ટ કર્યું, તો એ તમારા બેંક એકાઉન્ટમાંથી જશે અને સામેવાળાના બેંક એકાઉન્ટમાં ઉમેરાશે. માટે એ ચોપડે આવી જાય. આટલી સરસ સગવડતા છે, છતાં લોકોને કેશનું પેમેન્ટ અથવા શા માટે કરવું છે એનું કારણને માટે કોઈ સમજાતું નથી. સરકારને આવું કરવા માટે તમને બેનિફિટ આપે છે. હવે તેમ છતાં એક લિમિટ રાખી છે. એ પ્રમાણે હવે એક્સપેન્ડિચરને પહેલા લઈ. તમે કોઈ પણ એક્સપેન્ડિચર ₹10,000 થી વધુ કેશથી કરશો તો તમને ઇન્કમ ટેક્સમાં ખર્ચ તરીકે બાદ નહીં મળે. આ એક પેલી જોગવાઈ. લોન ડિપોઝિટ લેવી કે લોન દેવી, એને માટે આ લિમિટ ₹20,000 છે. પણ કઈ રીતે છે કે તમે અગાઉથી લીધેલી લોન વત્તા નવી આવેલી લોન, એ બંનેનો સરવાળો ₹20,000 કે એથી વધુ થાય, ઓકે, તો તમારે 100% પેનલ્ટી ભરવાની છે. કાયદો આટલો છે. એ માટે જૂની સેક્શન 269SS અને 269T હતી. પછી મોડ ઓફ ટ્રાન્ઝેક્શન ને એ બધાને માટેના ઘણા બધા સેક્શન હતા, જે હવે ઉઠીને નવા સેક્શનની અંદર 185, 186, 187, 188 ને 189 થયા છે. એના એક સેક્શન અમલમાં આવ્યા છે, એટલે કોઈ બીજો ફરક નથી. પણ હવે અત્યારના સંજોગોની અંદર આ બધી વસ્તુ જેટલી બેન્કિંગ મોડથી કરવામાં આવે, પછી તે નેટ બેન્કિંગ હોય, RTGS કે NEFT હોય કે યુપીઆઈ પેમેન્ટ હોય, એ બધાને સ્વીકાર્ય ગણવામાં આવ્યા છે. એ બેન્કિંગ મોડ તરીકે એક્સેપ્ટેબલ મોડ છે. વળી બીજી એક લિમિટ છે કે કોઈ એક વ્યક્તિ સાથે ટોટલ એન્યુઅલ ટ્રાન્ઝેક્શન 2 લાખથી વધારે થાય તો ભલે તમે એમ કહો કે હું 5,000 રૂપિયા, 10,000 રૂપિયાની અંદરના 50 ટ્રાન્ઝેક્શન કરીને 5 લાખ રૂપિયા કરું તો વાંધો શું હોય, બધા 10 થી નીચે છે. એમ નહીં, 2 લાખથી વધારે થાય તો પછી તમારે બધું જ ટ્રાન્ઝેક્શન ચેકથી કરવું કમ્પલસરી છે. એક આ પણ ખ્યાલમાં રાખવાનું છે. એટલે આ સંજોગોની અંદર ઘણો બધો મોટો ફેરફાર થઈ ગયો છે. જે લેશે એને એની આવકમાં ઉમેરાશે, જે આપશે એને ખર્ચ તરીકે પણ બાદ નહીં મળે, વત્તા પિનલ પ્રોવિઝન લાગુ પડશે, એ તો જુદું જ છે. આમ જોઈએ તો આ બધું વ્યવસ્થિત બનવાની એક કળા. બીજી સામાન્ય જોગવાઈઓ જે કઈ છે એ બધી એઝ ઇટ ઇઝ મોર ઓર લેસ કેરી ફોરવર્ડ કરવામાં આવી. એટલું યાદ રાખવાનું છે, જૂના સમયમાં જે જુદા જુદા સેક્શન્સ હતા એને બદલે એક સેક્શનમાં મૂકી અને શેડ્યુલો બનાવી દેવામાં આવ્યા છે. ગવર્મેન્ટે FAQ પણ બહાર પાડીને એ પોતે કઈ રીતે વિચારે છે ઇન્ટરપ્રિટેશનની બાબત એ પણ જાહેર કરી દીધું છે, અને એ પાર્ટ ઓફ ધ પબ્લિક ડોમેન રહેવાનું છે. માટે થશે એટલે એનો પ્રશ્ન નહીં રહે. પેલા 2 વર્ષ માટે તમે બિલેટેડ રિટર્ન ભરી શકતા હતા, હવે 4 વર્ષ માટે ભરી શકશો. પણ એમાં એક ફેરફાર છે, એ યાદ રાખવાનું. દર વર્ષે 25% દરે તમારે સરચાર્જ વધતો જશે. એટલે પહેલે વર્ષે ટેક્સની રકમ વત્તા 25% સરચાર્જ, 2 વર્ષ પછી ભરતા હો તો ટેક્સની રકમ વત્તા 50% સરચાર્જ, 75% સરચાર્જ અને 100% સરચાર્જ. એવી રીતે તમારે ટેક્સ ભરવાનો રહેશે, વત્તા વ્યાજ તો છે જ. એટલે આ સંજોગોની અંદર એ રીતે તમારે હવે આ
નવી જોગવાઈ પ્રમાણે ભરવાનું થશે. આમ જોઈએ તો સમરી કરીએ તો નવા ને જૂનાની અંદર બહુ લાંબા ફરક નથી, પણ છતાં મને થોડીક બાબતોની અંદર જરા આશંકા, જરાક આ સ્વભાવ થઈ જાય છે એક લીગલ પર્સનાલિટીનો, એટલે એને કારણે હું એ દ્રષ્ટિએ જોઉં છું કે કાયદો સતત ચેન્જ થતો રહે છે. અત્યારે આપણે નવા નંબર અને જૂના નંબર આપણે જોયું હશે કે મારે વારંવાર નવો સેક્શનનો નંબર જોવા માટે મારે રેફરન્સ એક ટેબલ બનાવ્યું હતું તે મારે જોવું પડતું હતું. એ થોડો વખત સૌને જોવું પડશે, પછી નવા સેક્શન નંબર યાદ રહી જશે, એટલે એ થોડા વખતનો સવાલ છે. અને જ્યારે તમારે કોઈ પણ લિટિગેશન ઉભા થશે ત્યારે તમારી પાસે એ જોવું પડશે કે નવા નંબર જે જૂના સેક્શન ઉપર જે જજમેન્ટ આપ્યું છે એ નવા સેક્શનને કેટલે અંશે લાગુ પડે છે. એટલે કે જૂના સેક્શન નંબર આ હતો જેને માટે નવો સેક્શન આ છે, અને બંને એક સરખા છે માટે આ જે જજમેન્ટ છે જૂનું એ આને પણ લાગુ પડે છે, એવી રીતે તમારે તપાસતું રહેવું પડશે. એટલે એ જે કહેવાય ને કન્વર્ઝન ટેબલ તમારે સતત સાથે રાખવાનું છે. પણ ઘણા શબ્દોની અંદર ફેરફાર એક રીતે જોઈએ તો ડાયરેક્ટ લેંગ્વેજ છે, ડાયરેક્ટ સેન્સમાં છે, તે વધારે સારી, કારણ કે તે વધારે સમજી શકાય એવી એમ છે, જેના અર્થઘટનની અંદર મોટા પ્રશ્નો ન આવે પણ છતાં આવી શકે. ઇનડાયરેક્ટ સેન્સની અંદર પ્રશ્નો થોડા વધારે આવતા. હવે એક દાખલો આપું કે નોટ વિથસ્ટેન્ડિંગ ની જગ્યાએ ઇરિસ્પેક્ટિવ વાપરો છે, તો એ બંને વચ્ચે તફાવત શું છે એનું કોઈ લિટિગેશન કરશે, આવી શકે. બરાબર. પછી બીજું કે CBDT ને વધારે સ્કોપ આપ્યા છે, એટલે એમ જો જોવા બેસીએ તો સેક્શનમાં જ જોગવાઈ છે કે સેન્ટ્રલ બોર્ડ ઓફ ડાયરેક્ટ ટેક્સીસ આની અંદર શેડ્યુલની અંદર ફેરફાર કરી શકશે. તો એને માટે કાયદો સુધારવાની પણ જરૂર નહીં પડે. સેન્ટ્રલ બોર્ડ ઓફ ડાયરેક્ટ ટેક્સીસ એટલે એક અધિકારી કક્ષાએ કરવામાં આવતો ફેરફાર છે, એ આવી શકશે. બીજું હવે સમજો, આપણા સોશિયલ મીડિયા ઉપર નજર રાખવાની નવા કાયદા હેઠળ અધિકારીઓને છૂટ છે. ઓકે. એટલે તમારું વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, પછી ચીટચેટ, ફેસબુક, આ બધી જ વસ્તુ તમારી ઇન્કમ ટેક્સની ઓફિશિયલ નજર નીચે આવે છે. એ લોકો નજર રાખતા હતા, પણ આ તો ઓફિશિયલ નજર નીચે નાખી શકે એમ છે, અને એ તમારી સામેનો એક પુરાવો થઈ જાય છે. એટલે અધિકારીઓને સત્તા વિશાળ થાય છે. બીજું, આપણે હજી સર્વે, સર્ચ, સીઝર આ બધી વસ્તુ નથી લીધી, ટેકનિકલ છે, પણ સર્ચની અંદર જે સ્ટેટમેન્ટ લેવાય એને અંડર ધ ઓથ લેવાયેલું છે, એટલે એ પુરાવા વગર જો રિટ્રેક્ટ કરવામાં આવે પાછળ તો એની કિંમત રહેતી નથી. પણ સર્વેની અંદર એમ કે આ મેં દબાણમાં આવીને લખી આપ્યું છે એટલું કહેવાને કારણે એ વસ્તુનું રિટ્રેક્શન જે થઈ શકતું હતું તે હવે નહીં થઈ શકે, કારણ કે એ પણ અંડર ધ ઓથ આપેલું સ્ટેટમેન્ટ ગણી શકાશે. ઓફિસર્સ વિલ ડેફિનેટલી ટેક ઇન સર્વે. આ પણ તમે યાદ રાખજો. બીજું, હજી ક્યારેક નવાઈ લાગે છે, ઇન્ટર કંપની ડિવિડન્ડ છે એના ઉપર 22% ટેક્સ લેવાતો હતો. એવી રીતે ડીમ્ડ ડિવિડન્ડ એક એવું હતું, દાખલા તરીકે કે એક કંપની છે એના ડાયરેક્ટરને, કંપની જે પ્રાઇવેટ લિમિટેડ કંપની છે એ ડિવિડન્ડ ડિક્લેર નથી કરતી, એનું શેર હોલ્ડિંગ છે એ ફેમિલી મેમ્બરની અંદર, તો એ ડાયરેક્ટરને લોન આપી દે છે, તો એને ડીમ્ડ ડિવિડન્ડ ગણવામાં આવતું. એટલે એના ઉપર જે 22% ટેક્સ લેવાતો હતો એ હવે અદ્રશ્ય થઈ ગયો. આ ડ્રાફ્ટિંગ વખતે રહી ગયેલી એરર છે કે શું છે એ ખબર નથી. બરોબર. પછી એવી જ રીતે DTAA ની અંદર આ એક સમજવા જેવું છે, ખાસ કરીને રેસિડેન્ટ અને નોન રેસિડેન્ટને માટે જ્યારે તમારી ટેક્સ લાયબિલિટી ગણવાની આવે
ત્યારે જે કોઈ નોન રેસિડેન્ટ હોય એને માત્ર ઇન્ડિયન ઇન્કમ પર ટેક્સ ભરવો પડે. હવે સપોઝ કે આપણે કોકા કોલા અને પેપ્સી જેવી કંપની છે એને આપણે રોયલ્ટી આપી છે, તો એનો જે નફો થયો છે એ આપણી અહીંનો કોકા કોલા ઇન્ડિયાનો અથવા તો પેપ્સી કોઈ ઇન્ડિયા નફો છે એના ઉપર આપણે ટેક્સ લઈએ છીએ. હવે ત્યાં અમેરિકાની અંદર એ લોકો રેસિડેન્ટ છે એટલે એના ઉપર અમેરિકા એમ કહે છે કે મારે વર્લ્ડ ઇન્કમ ઉપર લેવો છે એટલે ભારતની ઇન્કમ ઉપર એને બીજી વખત ટેક્સ ભરવો પડે. આવું ન થાય એટલે દુનિયાના લગભગ 185 થી 190 દેશ સાથે ભારત સરકારે જુદા જુદા દેશો સાથે એક ટ્રીટી કરી છે, જે સેપરેટ એગ્રીમેન્ટ કર્યો છે, ડબલ ટેક્સેશન એવોઇડન્સ ટેક્સ. હવે એ ટ્રીટી નીચે નક્કી કરેલું છે કે આના ઉપર આટલા ટકા TDS કાપવો કે આ કરવું, આટલા પ્રમાણે ટેક્સ લેવું. તો સ્વાભાવિક છે કે આંતરરાષ્ટ્રીય કરારનું આપણે પાલન કરવાનું. જ્યારે આપણા ટેક્સ લોની અંદર એ દર જુદો હોઈ શકે છે, તો એ ન થાય એટલા માટે જોગવાઈ પહેલેથી એક્સાઇઝના કાયદામાં પણ હતી અને નવા કાયદામાં પણ છે કે ટ્રીટી પ્રમાણેના દર લેવાના. અને પછી ભારત સરકાર અને જે તે સામાવાળા દેશની સરકાર સમજી લે. સામાવાળા દેશની સરકારની પાસે ઇન્કમની પણ માહિતી આવે અને સાથે કપાયેલા ટેક્સની પણ માહિતી આવે, જે એને ક્રેડિટ આપવામાં આવે, જેમ આપણને TDS ની ક્રેડિટ મળે છે. અને એ ઇન્કમ ત્યાંના દરે ટેક્સ થાય એટલે સ્વાભાવિક છે કે ભારત સરકારે લીધેલો ટેક્સ છે એને રિબેટ મળી ગયો હતો. હવે ભારત સરકારે જે લીધો છે એ અને US ની વચ્ચે જે કરાર થયા હોય એના પ્રમાણે પોતે શેરિંગ ઓફ ટેક્સ કરી દે છે. એટલે આવી રીતે ડબલ ટેક્સેશન એવોઇડન્સ માટે આવી ટ્રીટીઓ થઈ છે. એવી જ રીતે ત્યાંનો કોઈ ભારતના રેસિડેન્ટને માટે હોય એને આ જ રીતે ટ્રીટી લાગુ પડતી હોય છે. એટલે એ બંને દેશો પોતપોતાની રીતે હિસાબ કરી લેતા હોય છે, એમ આપણે સમજી લેવાનું છે. પણ આવા બેનિફિટ મળી શકે. હવે એની અંદર કોઈ જગ્યાએ ટ્રીટીની અંદર ડેફિનેશન આપવામાં આવ્યું કે રોયલ્ટી એટલે શું, સેલેરી એટલે શું. હવે કોઈક જગ્યાએ કોઈક ટ્રીટીમાં એ નથી આપવામાં આવ્યું, તો શું કરવું? તો સૌથી પહેલો નિયમ છે કે તો આપણે ભારત સરકારના કાયદા મુજબ ગણવાનું. પેલા ટ્રીટીમાં હોય તો ટ્રીટી પ્રમાણે ગણવાનું, નહીં તો પછી એના જેવી બીજી ટ્રીટી હોય એના પ્રમાણે ટેક્સ વ્યાખ્યા કરવાની, નહીં તો પછી ભારત સરકારના કાયદા પ્રમાણે કરવાની. એટલે આ સંજોગોની અંદર જ્યારે ટ્રીટીની અંદર જ્યારે વેગનેસ હોય ત્યારનો શું એ પ્રશ્ન હવે ભારત સરકારે પોતાના હાથ ઉપર લીધેલો છે કે વેગનેસ હોય તો અમે એટલે એ સત્તા એને મળેલી છે. બીજું NR to NR ની રોયલ્ટીને માટેના પ્રશ્નો પણ છે. પછી કેટેગરી 3 AIF એને સેલ્સ થ્રુ પાસ કરવાની છે. અત્યારનો જે બીજો પ્રશ્ન છે જે હું સેજ અછડતો પણ બોલી ગયો કે રૂલ્સ ઘડવા માટે સરકારે આપણી પાસે સજેશન મગાવ્યા છે, એ હવે ક્યારે આવશે? અને રૂલ્સને કારણે પણ લો છે એનો શેપ થોડો ઘણો બદલાય છે, એટલે એને માટે નવા રૂલ્સ અને નોટિફિકેશનની પણ રાહ જોવાની છે. અને બહુ મોટા સિગ્નિફિકન્ટ એડમિનિસ્ટ્રેશનમાં ચેન્જ થવાના છે. નવા કાયદાની અંદર VDA ને હવે એસેટ તરીકે ગણી છે. એટલે હવે જેને આપણે ક્રિપ્ટો કરન્સી, જેને VDA કહેવામાં આવે છે, વર્ચ્યુઅલ ડિજિટલ એસેટ, એ હવે અસ્પૃશ્ય રહી નથી. હવે એને માટે સરસ રીતે એસેટ તરીકે ગણીને જોગવાઈ કરવામાં આવી છે. આ તો એક સારી વસ્તુ છે જ, કારણ કે આજે નહીં તો કાલે તમારે ક્રિપ્ટો કરન્સીને માન્યતા આપવી પડશે. દુનિયાની અંદર 1000ની આસપાસ ક્રિપ્ટો કરન્સી છે. દુનિયા એની અંદર વ્યવહાર કરે છે. તમારે જો વર્લ્ડ વાઇડ તમારે વેપાર કરવો હોય તો ક્રિપ્ટો કરન્સી સ્વીકારવી પડશે અને આપવી પણ પડશે. તો એનાથી શરમાવાને કોઈ કારણ ન હોવું જોઈએ. સરકારે બહુ આવકારદાયક પહેલ કરી છે. અને બાકી તો હવે આ કાયદાનો અમલ કેવી રીતે થાય છે એ સૌથી વધારે અગત્યનું છે. બાકી
આ કાયદો મારી દ્રષ્ટિએ થોડો સાઈઝમાં નાનો થયો છે, સેક્શનના નંબર ભલે વધ્યા, શેડ્યુલ ભલે વધ્યા, પણ ફોર્મ્યુલા પણ વધી છે ને. યસ 6 ની 46 થવી એ કઈ નાની સૂની વાત નથી. લગભગ 7 થી 8 ગણી ફોર્મ્યુલા, એટલે તમારે ફોર્મ્યુલાની ગણતરી સહેલી થઈ પડે. યસ અને એ સહેલી થાય એટલા માટે એની અંદર પેલા પ્રશ્નો ન રહે, ઇન્ટરપ્રિટેશનના પ્રશ્નો દૂર થઈ જાય છે, જે કાયદામાં જ પ્રોવિઝન છે. એટલે આ સંજોગોમાં આ કાયદો આવકારવા જેવો છે. મારી પોતાની માન્યતા પ્રમાણે આ કાયદો સમાજની અંદર સરળતા લાવશે, લિટિગેશનો કદાચ ઓછા પણ કરે, સિવાય કે ઇન્ટરપ્રિટેશનના અનેક સવાલો અને પેલાના આવે. સાહેબ, આપણે જૂના કાયદા મુજબ સેક્શન અને નવા કાયદા મુજબ ક્લોઝ બહુ સરસ રીતે તમારી પાસેથી સમજ્યા. હવે સર, આના સિવાય કોઈ સેક્શન માંથી જે ક્લોઝ થયા છે એમાં કોઈ ચેન્જીસ છે? હવે આમ જોઈએ તો સેક્શન અને ક્લોઝની અંદર લાંબો તફાવત ન કહેવાય. જે જૂની સિસ્ટમ હતી એમાં પહેલા સેક્શન, એના પછીનું સ્ટેજ એટલે સબસેક્શન, એના પછી ક્લોઝ, પછી સબ ક્લોઝ, પછી પ્રોવાઇઝો અને એક્સપ્લેનેશન આવતા હતા. હવે અહીંયા શરૂઆત ક્લોઝ થી થાય છે, એટલે માત્ર નામનો જ ફેરફાર છે. ક્લોઝ કહેવાથી શું ફેર પડે? એટલે એનાથી કોઈ લાંબો ફરક નથી પડતો. પણ હવેથી જરા બોલતી વખતે ધ્યાન ના રાખવાનું કે ક્લોઝ કહેવાનું છે શબ્દ, સેક્શન નથી બોલવાનો. ઓલ રાઈટ, કરદાતાને લાંબે ગાળે તો ફાયદો જ થવાનો છે, એનાથી ડરવા જેવું નથી. બીજી વસ્તુ, આપણે કન્સલ્ટન્ટે થોડુંક ઓછું વાંચવાનું છે, પાના જ અડધા થઈ ગયા છે. નવી વસ્તુ છે ને એ શરૂઆતમાં તમને ડર આપે છે. એક દીકરી જયારે પરણીને સાસરે જાય ને ત્યારે એને એમ લાગે કે મારી સાસુ કેવી હશે, મારો વર કેવો હશે. મારે ને મારા દીકરાને એક જરા હળવો પ્રસંગ કહીને જ મારી વાત પૂરી કરી. એ અમદાવાદ નોકરી કરતો હતો, મારા વેવાઈ રાજકોટ. સ્વાભાવિક છે કે દીકરી એ રાજકોટ હોય. એ અમદાવાદથી સાંજે એને ક્વાર્ટર આપવામાં આવ્યું હતું અમદાવાદ બેંક તરફથી. એટલે ત્યારે એના મિત્ર સાથે એના બાઇકની અંદર બેસીને, પોતે પોતાનું વાહન ન લઈ જાય, એના બાઇકમાં પછવાડે બેસી જાય અને ઓફિસે આવી જાય. આશ્રમ રોડ ઉપર ઓફિસ, રિજનલ ઓફિસમાં હતો, એટલે થોડોક વહેલો પણ નીકળી શકે, 5 વાગે કે એવી રીતે. કારણ કે બાકીના સમયે 7, 7, 8 વાગ્યા સુધી કામ કર્યું હોય તો કોઈ વાર 5 વાગે જવા દેવામાં ના ન પાડે. એટલે આવે એટલે લગભગ રાત્રે 9:30, પોણા 10 રાજકોટ પહોંચે. 5 વાગે ત્યાંથી નીકળે, 5:30 વાગે ટ્રાવેલ્સ ને ત્યાં પહોંચે. 6 વાગ્યાની બસ હોય તો 9:30 વાગ્યાની આસપાસ, 10 વાગ્યાની આસપાસ આવે એટલે હું એને ગાડી લઈને તેડવા જાઉં. પછી આવી બેગ મૂકી અને જમવા બેસી જાય. પછી એ ગાડી અથવા તો મારું સ્કૂટર કે કંઈક લઈને એની ફિયાન્સીને મળવા જાય. તો મારા વેવાઈ એમ કે શ્વેતા બેટા 10:30, પોણા 11 સુધીમાં આવી જજો. સ્વાભાવિક છે, દીકરી પ્રમાણે કરે. દીકરો મારી આગળ ફરિયાદ કરે કે આ પપ્પાજી આમ કેમ કરતા હશે. એટલે એને મેં હસતા હસતા એકવાર સમજાવ્યું કે બેટા તારે બેન છે, હું એક દીકરીનો બાપ છું. એટલે બને એવું કે દીકરીને બાપને ચિંતા હોય. એને શું ચિંતા હોય ખબર છે? કે મેં જમાઈ છે ને આમ મારી રીતે બધું જોઈ તપાસી સારી રીતે ગોત્યો છે, પણ ખબર કેમ પડે? પરિચય થાય ત્યારે ખબર પડશે. જીવડે વકાળ થાય. આ અત્યારે ભર્યું નાળિયેર. એટલે સસરા જમાઈને લગ્ન સુધી આમ જરા ટેન્શન રહેતું હોય. લગ્ન થઈ જાય, 2-3 વર્ષ થાય પછી સસરાજીને એમ લાગે કે ના ના, અમે જમાઈ માયનો ને એવો 80-90% પણ માપમાં નીકળ્યો છે, એટલે એ રાજી હોય. મૂળ વસ્તુ એની દીકરીને સુખી કરવી છે, દીકરીને ટેન્શન ન આવે એ જોવું. એટલે આવું થયા કરે. તો કે સસરા જમાઈ વચ્ચે લગ્ન વખત થાય, સાસુ બહુ વચ્ચે કોઈ દી નહીં થાય. મેં કીધું એ તો લગ્ન થવા દે ને પછી થશે. એટલે આ નવો કાયદો આવ્યો, જૂના કાયદાના ઘણા પ્રશ્નો સોલ્વ થશે, ચિંતા કરવાની જરૂર નથી. પછી 2-4-5 વર્ષ જવાથી
એટલે નવા પણ ખબર પડશે. નવા કાયદા સાથે સગાઈ થઈ ગઈ છે. હજી સગાઈ થઈ છે, લગ્ન થવા દો યસ. પછી ખબર પડશે, કઈ વાંધો નહીં. એટલે આ કાયદો છે, આપણે ત્યાં વહુ બનીને આવે છે કે આપણે ત્યાં જમાઈ બનીને આવે છે, એ હવે આપણને ખબર નથી. જે બને તે આપણે સ્વીકારીએ. સાહેબ, હવે અંતે તમે અમારા દર્શક મિત્રોને શું કહેવા માંગો છો? આ કાયદાથી પેલી વાત કે ડરવાની જરૂર નથી. સરળ છે. લિટિગેશનો એક જુદા એરિયાની અંદર વધી શકે, અમુક એરિયામાં ઘટે, પણ તમારે યાદ એ રાખવાનું છે કે સરકારની માઇક્રોસ્કોપિક નજર તમારા ઉપર છે. શક્ય હોય ત્યાં સુધી આવક છુપાવો નહીં. આપણા ટેક્સના દર ઓછા છે પ્રમાણમાં, બીજા દેશો કરતા આપણે ત્યાં ટેક્સની જવાબદારી ઓછી છે. એટલે આ સંજોગોની અંદર ટેક્સનું કમ્પ્લાયન્સ પૂરેપૂરું થાય એ જરૂરી છે. હવે ધીમે ધીમે ફેસલેસ એસેસમેન્ટ અને ફેસલેસ ફાઇલિંગ ઓફ રિટર્ન, આ બધી વસ્તુ વધવાની છે. એ વધશે એટલે આપણે એની અંદરના જે ટેકનિકલ હિચીસ છે એ ન કરીએ અને પૂરેપૂરી વ્યવસ્થિત માહિતી સાથે ભરીએ તો હું માનું છું પ્રશ્નો દિવસે દિવસે ઓછા થશે. જે પ્રશ્નો થશે એ મોટે ભાગે ઇન્ટરપ્રિટેશનને લગતા જ થશે, જેને માટેના રસ્તા અવેલેબલ છે, ભારતની ન્યાય પ્રણાલીમાં પડ્યા જ છે. Yes. સાહેબ, આપે આપનો કિંમતી સમય આપ્યો એ માટે આપનો ખૂબ ખૂબ આભાર. અને વાતો વિથ મૌલિક યુટ્યુબ ચેનલ તરફથી આપને એક નાની અમથી ગિફ્ટ. થેન્ક યુ.